नवानं श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान सहगणललिता श्रीविशाखान्विता नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौरा भक्तवृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा श्रील प्रभुपाद ने जय सर्वने जय श्री कृष्ण हरे कृष्ण धन्यवाद जी हरे कृष्ण सारे भक्तों ने श्रील प्रभुपाद की हरे બધાને મ્યુટ કરી દો છું પોતાને મ્યુટ રાખજો તો આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 13મો અધ્યાય જેનું નામ છે આપણે ક્ષેત્રજ્ઞ વિભાગીઓ અથવા તો પ્રકૃતિ પુરુષ અને ચેતના આપણે અત્યાર સુધી 12 અધ્યાય કવર કરી લીધા એટલે લગભગ 2/3 એટલે કે 67% જેવું આપણે 18 અધ્યાયમાંથી કમ્પ્લીટ થઈ ગયું હવે આપણે જો આપણે 3 ભાગમાં વિભાજિત કરીએ આખે આપણે ભગવદ ગીતાને પહેલા 6 અધ્યાય વચ્ચેના 6 અધ્યાય અને પછી આ છેલ્લા 6 અધ્યાય તો પહેલા 6 અધ્યાયમાં આપણે જાણ્યું કે ભાઈ અર્જુનના પ્રશ્નો એટલે કે અર્જુન વિષાદ પહેલા અધ્યાયમાં આપણે અર્જુનના પ્રશ્નો દ્વારા જાણ્યું અને અર્જુન કેવી રીતે વિલાપ અથવા કેવી રીતે વિષાદ કરે છે અને કેવી રીતે યુદ્ધ ન કરવાનું પોતાનું મંતવ્ય જણાવે છે અને એ પ્રમાણે પોતે રથમાં બેસી જાય છે અને હાથમાંથી ધનુષ છૂટી જાય છે પોતે કાપવા ઉઠે છે અને આવી રીતે પછી ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં જ્યારે અર્જુન શરણાગતિ લે છે અને ભગવાનને વિનંતી કરે છે કે આપ મને યોગ્ય માર્ગદર્શન આપો જે મારું હિત કાર્ય હોય અથવા કલ્યાણકારી હોય અને શ્રેષ્ઠતમ હોય એવી રીતે તો પછી ભગવાન શ્રી કૃષ્ણ 11મા શ્લોકથી આપણે જ્ઞાન આપવાનું શરૂ કરે છે અને એમાં આપણે મહત્વનું જ્ઞાન મળે છે કે આપણે શરીર નથી પણ આત્મા છે અને એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં અર્જુનના 5 પ્રશ્નોના ઉત્તર આપે છે ઇન્ક્લુડિંગ જે એનું કન્ફ્યુઝન અને ડાઉટ હતું એ પણ દૂર કરે છે અને બધી દ્વિધા દૂર કરે છે એટલે સંતોષકારક રીતે જવાબ આપે છે અને વધારામાં ભગવાન શ્રી કૃષ્ણ સિદ્ધપ્રજ્ઞ માણસની વ્યક્તિનું ભાષા આપણે વ્યાખ્યા આપે છે અને સાથે સાથે કેવું આચરણ હોય છે એ પણ આપણને જણાવે છે એટલે કે આ રીતે આપણે બીજો અધ્યાય ગીતા સારાંશ અથવા ગીતાનો સાર તરીકે આપણે જાણીએ છીએ પછી એમાંથી સારા શિષ્યના હિસાબે અર્જુન પ્રશ્ન પૂછે છે જેમાં એને જરા કન્ફ્યુઝન અથવા સમજાણું નથી એ રીતે તો ત્રીજા અધ્યાયમાં આપણે જોયું કે કર્મયોગ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કર્મ કેવી રીતે કરવાનું એ જ્ઞાન આપે છે અને એની જે દ્વિધા હતી કે ભાઈ કર્મનો ત્યાગ તો ક્યારેય કરવો ન જોઈએ આજીવન કર્મ કરવાનું છે એ પ્રમાણે બધું સમજાવે છે અને હજી 2-3 ચીજ કર્મ બારામાં સમજાવે છે ત્યાર પછી ચોથા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ સામેથી જ્ઞાન આપે છે જેને આપણે જ્ઞાનયોગ તરીકે જોયું ભગવાન શ્રી કૃષ્ણ દિવ્ય જ્ઞાન આપે છે કે કેવી રીતે સુખામી અને પોતે અવતરિત થાય છે અથવા પ્રગટ થાય છે અને ક્યારે થાય છે અને સાથે સાથે વર્ણ વ્યવસ્થાના બધાનું પણ જ્ઞાન આપે છે એ આપણને સમજાવે છે પછી
અર્જુનનો પ્રશ્ન હજી ફરીથી ઉભો થાય છે કર્મ વિશે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ 5મો અધ્યાયમાં પણ કર્મયોગમાં આપણે જાણ્યું કે ભાઈ આપણે કેવી રીતે નિષ્કામ કર્મ અથવા કૃષ્ણમય ભાવના યુક્ત થઈને જો બધા કર્મ કરીએ આપણે, તો ઓટોમેટિકલી આપણા બધા કર્મ આપણે નિષ્કામ તરીકે થઈ જાય અને એ બધા કર્મથી આપણે આ ભૌતિક દુનિયામાં બંધાઈએ નહીં. જેના બારામાં ગઈકાલે આપણને સરસ એક શૈલેષ પ્રભુજીએ પ્રશ્ન પૂછ્યો હતો કે કેવી રીતે આપણે નિષ્કામ કર્મયોગ આપણે જે કર્મ અથવા પ્રવૃત્તિ કરતા હોય એમાં એડ કરીએ તો એવી રીતે થઈ જાય. તો આપણે સરસ રીતે સમજ્યા હતા કે કોઈ પણ આપણે જે ડેફિનેટલી આપણે બધી કોઈક ને કોઈક પ્રવૃત્તિમાં આપણે રોકાયેલા છીએ અને એ કરવી જરૂરી પણ છે. કર્મ તો આપણે ક્યારેય છોડવાનું નથી, પણ દરેક જે કર્મ આપણે કરીએ છીએ જેની આપણથી આજીવિકા રડીએ છીએ અથવા આપણનું બધાનું ભરણ પોષણ ચાલે છે અને એ પ્રમાણે આપણે જે ભૌતિક દુનિયાને બધે આપણે પ્રમાણે સંસર્ગમાં રહીને આપણે ભોગવીએ છીએ. પણ એ બધા કર્મમાં આપણે કેવી રીતે જો કૃષ્ણભાઈ ભાવના યુક્ત આપણે એડ કરી દઈએ અને આપણો ભાવ એમાં આપણે એ રીતે એડ કરીને આપણે જો કર્મ કરીએ તો બધા આપણા કર્મ કૃષ્ણભાઈ ભાવનામય થઈ જાય છે અને એનાથી આપણે ભૌતિક દુનિયામાં બંધાતા નથી. તો એ રીતે આપણે આપણો નિષ્કામ કર્મયોગ બી સરસ રીતે આપણે કરી શકીએ છીએ કે ભાઈ કૃષ્ણને આપણે એડ કરીને જ આપણે બધા આપણા કર્મમાં પ્રવૃત્ત થવાનું અને બધા કર્મો આપણે એને અર્પિત કરવાના, ફળો બી અર્પિત કરવાના જે આપણને મળે પ્રેમપૂર્વક, કોઈ પણ જાતનો તિરસ્કાર કરવાનો. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 5મા અધ્યાયમાં પણ ફરીથી કર્મયોગ આપણને ઓર સરસ રીતે વિસ્તૃત તરીકે આપણને સમજાવી દીધું. પછી ભગવાન શ્રી કૃષ્ણ સામેથી 6ઠ્ઠા અધ્યાયમાં અષ્ટાંગ યોગનું જ્ઞાન આપે છે કે જે લોકો નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં જો ભગવાનની હજી પ્રાપ્તિ કરવા માટે માંગતા હોય, જે કલયુગમાં આપણે વર્જિત છે અને આપણે ઘણી ખરી પ્રેક્ટિકલી પણ છે નહીં, અને એ પણ કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે એ પણ બતાવે છે. એટલે કે આ 6 જે આપણે જોઈ શકીએ કે બે ટાઈપના આપણે જ્ઞાન યોગ કરી ગયા હતા અને જે મેઇન જે બધું જ્ઞાન હતું એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કર્મયોગ સમજાવી દીધો, જ્ઞાન યોગ સમજાવી દીધો, અષ્ટાંગ યોગ સમજાવી દીધો અને અષ્ટાંગ યોગની સાથે સાથે આપણને જે પ્રેક્ટિકલી આ કલયુગમાં આપણે કયું કરવાનું છે ભક્તિ એટલે ભગવાનના યજ્ઞ તરીકે એ પણ આપણને સમજાવી દીધું કે ભગવાનનો આપણે હરિનામનો જપ કરવાનો છે. એટલે કે એક રીતે આપણે જે થિયોરિટિકલ નોલેજ હતું ને એ બધું આપણને આ પેલા 6 અધ્યાયમાં મળી ગયું અને એ રીતે કમ્પ્લીટ થઈ ગયું. હવે બાકીના જે વચ્ચેના 6 અધ્યાય હતા ને, જેમ આપણે શું એક સરસ મજાની સેન્ડવિચ હોય તો નીચે બ્રેડ હોય અને ઉપર બી બ્રેડ હોય અને વચ્ચેમાં શું છે એનું મેઇન જે પાર્ટ હોય ને એ આપણે હોય, અથવા બર્ગર લ્યો અથવા ચીઝ આપણે સેન્ડવિચ કે કોઈ બી લ્યો, તેમાં જે મેઇન મિડલનો જે પાર્ટ હોય ને એ બહુ અગત્યનો પાર્ટ હોય અને બીજો ઇમ્પોર્ટન્ટ હોય, બાકી ઉપર નીચે તો આપણે પણ હોય એવી રીતે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે મધ્યના 6 અધ્યાય છે એટલે કે 7મા અધ્યાયથી લઈને 12મો અધ્યાય જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ ભક્તિ યોગ માટે આપણે એક્સક્લુઝિવલી બધા આપણને સમજાવે છે અને દરેકે દરેક અધ્યાયમાં એક એક બબ્બે આપણને શ્લોક દ્વારા આપણને સમજાવે છે અને સાથે સાથે બધું જ્ઞાન બી આપે છે. જેમ કે 7મા અધ્યાયમાં જ્ઞાન વિજ્ઞાન યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ એમની શક્તિ દ્વારામાં બતાવે છે કે ભાઈ પરાશક્તિ, અપરાશક્તિ એટલે કે આંતરિક શક્તિ, બાહ્ય શક્તિ અને મધ્યસ્થ શક્તિ. સાથે સાથે આપણને એ પણ સમજાવે છે કે કેવા લોકો ભગવાનને પૂજે છે, કેવા લોકો નથી પૂજતા, એ જ્ઞાન આપે છે અને એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે ભક્તિ યુક્ત મારી કરવી જોઈએ. પછી 8મા અધ્યાયમાં 7મા અધ્યાયના ફળ સ્વરૂપે અર્જુનના પ્રશ્ન ઉભા થાય છે કે ભાઈ મરતી વખતે બી કેવી રીતે આપણને યાદ કરીએ, કેવી રીતે આપણી ભક્તિ કરીએ તો આપણી પ્રાપ્ત થઈ શકે. એટલે કે શોર્ટકટ જાણવામાં એને વધારે ક્યુરિયોસિટી લાગે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ 8મા અધ્યાયમાં અક્ષર બ્રહ્મ યોગમાં એ રીતે એના 8 જે પ્રશ્નો હતા એનો ઉત્તર આપે છે અને એમાં પણ આપણે સરસ રીતે જાણી શક્યા જે અર્જુનનો મેઇન પ્રશ્ન હતો કે મરતી વેળા આપનું કેવી રીતે સ્મરણ કરીએ કે જેથી કરીને આપની પ્રાપ્તિ થાય. તો ભગવાન શ્રી કૃષ્ણ એ સમજાવે છે કે આવી રીતે ફક્ત મારું સ્મરણ થાય, પૂરેપૂરું મન, ધ્યાન અને ચિંતન લગાડીને તો પણ પ્રાપ્તિ થઈ શકે છે. એના સંદર્ભમાં આપણે એક સ્ટોરી બી જોઈ. પછી 7મા અધ્યાયના જ્ઞાન યોગના કન્ટિન્યુઅસમાં વચ્ચે પ્રશ્ન આવ્યા એટલે જવાબ આપ્યા. ફરીથી પાછું ભગવાન શ્રી કૃષ્ણ 9મા અધ્યાયમાં રાજગુહ્ય યોગમાં પોતે જ્ઞાન આપે છે અને જે મોસ્ટ સિક્રેટ પાર્ટ નોલેજ છે એ ભગવાન શ્રી કૃષ્ણ રાજગુહ્ય યોગમાં આપે છે કે કેવી રીતે હું આ બધી ભૌતિક દુનિયામાં સ્થિત થયેલું છે, બધાના જીવાત્મામાં કેવી રીતે સ્થિત થયેલો છે એ બધું બી આપણને સમજાવે છે 9મા અધ્યાયમાં. અને આ બધું જણાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ 10મા અધ્યાયમાં એટલે કે વિભૂતિ યોગમાં પોતે બતાવે છે કે ભાઈ મારું એટલે કે કેવી કેવી જગ્યાએ બધી જગ્યાએ મારી હાજરી આપણે છે એ આપણે જોઈ શકીએ. આપણે ઘણી વાર આપણા મનમાં પ્રશ્ન થાય કે આ બધું ભૌતિક દુનિયા આ તે બધું ભગવાને બનાવેલું છે તો એની હાજરી ક્યાં છે?
મને કેમ દેખાતા નથી, હું એને કેવી રીતે મહેસૂસ કરી શકું, કેવી રીતે ફીલ કરી શકું? તો ભગવાન શ્રી કૃષ્ણ 10મા અધ્યાયમાં આપણને પોતાની વિભૂતિઓનું વર્ણન કરે છે કે બધી જગ્યામાં હું પોતે સમાયેલો છું, એવી રીતે આપણને સમજાવે છે. અને આ રીતે વિભૂતિ યોગમાં અર્જુન બધી વિભૂતિઓ સાંભળીને પછી અમે ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરે છે કે આપનું જો વિશ્વરૂપ જોઈ શકું તો મને આપનું વિશ્વરૂપ દેખાડવા, આપને જો હું લાયક હો અથવા તો સમર્થ હો તો મને એ દેખાડવાની કૃપા કરો. એટલે કે 11મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પછી પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડે છે અર્જુનને. અને વિશ્વરૂપ દર્શન જોયા પછી પણ ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે કે દ્વિભુજા રૂપમાં મારી ભક્તિ કરવી જોઈએ. 54મા શ્લોકમાં એ સમજાવે છે. એટલે પછી ફરીથી પાછું અર્જુનનો પ્રશ્ન થાય છે. 12મા અધ્યાયમાં જે આપણે ભક્તિ યોગમાં જોયું કે નિરાકાર જે નિર્ગુણ રૂપમાં ભક્તિ કરે છે અને જે લોકો સાકાર રૂપમાં ભક્તિ કરે છે, બેમાંથી વધારે સિદ્ધ કોણ છે? એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ 12મા અધ્યાયમાં પેલા જવાબ આપે છે કે જે સકાર રૂપમાં મારી ભક્તિ કરે છે એ જ પરમ સિદ્ધ છે, મારો મંતવ્ય છે, અથવા તો એક ફાઇનલ વર્ડિક તરીકે આપણને સમજાવે છે. અને પછી ભક્તિ આપણે કેવી રીતે ભગવાનની કરવી જોઈએ એ પણ આપણને સ્ટેપ વાઇઝ બધું સમજાવે છે. 6 રીતે આપણને એક એક પગથિયા નીચે ઉતરીને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. એમાં આપણે જોયું કે ભાઈ નિષ્કામ કર્મયોગ આપણે જો કરીએ તો આપણે એઝ ગુડ એઝ આપણે સાધના ભક્તિ અને સારી અનન્ય ભક્તિની આપણે પાસે પહોંચ્યા કહેવાઈએ. તો આ રીતે જો આપણે ભગવાનની ભક્તિ કરીએ તો આપણે સરસ રીતે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલે કે સંપૂર્ણ રીતે 7 થી લઈને 12 અધ્યાય આપણે ભક્તિ યોગ તરીકે આપણે કહી શકીએ. હવે આજે છેલ્લા 6 અધ્યાય જે છે, જે 13મા અધ્યાયથી આજે શરૂ થશે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગથી. તો એમાં બધા આપણે જે 6 અધ્યાય છે ને એમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ અત્યાર સુધી જે બધું જ્ઞાન આપ્યું ને, એક જાતમાં આપણે જે માની લો સાયન્સ સબ્જેક્ટ લીધો હોય તો થિયોરિટિકલ નોલેજ બધું મળી ગયું આપણને 6 અધ્યાયમાં. એમાં પછી ભગવાન શ્રી કૃષ્ણ એનો એપ્સ પણ આપણને આપી દીધી કે ભાઈ પ્રેક્ટિકલ રીતે મારી ભક્તિ કરવાની છે અને ભક્તિ કરીને મને પ્રાપ્ત થઈ શકે છે. આજે શું બધાને એપમાં ઇન્ટરેસ્ટ હોય કે ભાઈ મને એની એપ આપી દે એટલે મારું કામ પતી જશે. તો ભગવાન શ્રી કૃષ્ણ 6 અધ્યાયમાં આપણને એપ પણ આપી દે છે. એટલે કે એપ્લિકેશન પાર્ટ બી આપણને કહી દે છે આ રીતે આપણે પ્રવૃત્ત થવાનું છે. હવે આપણે બાકી રહ્યો આપણે શું કે પ્રેક્ટિકલ પાર્ટ. એટલે કે આજે છેલ્લા 6 અધ્યાય છે ને 13 થી 18 અધ્યાય એ આપણે કહી શકીએ કે ભગવાન શ્રી કૃષ્ણ રીતસરના આપણને લેબોરેટરીમાં લઈ જશે અને બધું પ્રેક્ટિકલી જ્ઞાન આપણને આપશે. જે ભગવાન શ્રી કૃષ્ણ અત્યાર સુધી બધું આપેલું છે એ પ્રમાણે આપણને સમજાવશે. તો આ 6 અધ્યાય બહુ અગત્યના અધ્યાય છે. આને પણ મિસ કરવા જેવા છે નહીં. તો સાથે બનેલા રહેજો. 13મા અધ્યાયમાં આપણને આપણા આખા શરીરના એનાટોમી અને બધા ઉપર પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન આપશે. 14મા અધ્યાયમાં ત્રિગુણી માયા ઉપર જ્ઞાન આપશે, જે કેવી રીતે આ ભૌતિક દુનિયામાં ત્રિગુણી માયા છે, સતોગુણ, રજોગુણ અને તમોગુણ, અને કેવી રીતે એના પ્રભાવમાંથી આપણે નીકળવું જોઈએ અથવા ઓળંગવું જોઈએ, કેવી રીતે એને પાર કરવું જોઈએ એનું પણ આપણને સોલ્યુશન આપશે. 15મા અધ્યાયમાં પુરુષોત્તમ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણના પોતાના ધામનું પણ સરસ રીતે વર્ણન કરશે, જ્યાં આપણે જવાનું છે અને આપણું અલ્ટિમેટલી લક્ષ્ય આપણા જીવનનું છે એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે. 16મા અધ્યાયમાં દૈવાસુર વિભાગ યોગમાં સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે કેવા 26 દૈવી ગુણ હોય છે જે આપણે પ્રાપ્ત કરીને આપણા સતોગુણને બધાને આપણે વધારી શકીએ છીએ. પછી 17મો અધ્યાય બહુ સરસ છે આપણે કે શ્રદ્ધાત્રય વિભાગ યોગ. એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે કે ભાઈ કેવી રીતે ભગવાન પ્રત્યે આપણે આસ્થા અથવા કેળવી શકીએ છીએ અને કેવી રીતે આપણે શ્રદ્ધાયુક્ત થઈ શકીએ છીએ. તો એ સરસ રીતે આપણે જાણશું એમાં. અને 18મા અધ્યાયમાં જે કર્મ સંન્યાસ યોગ છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને અલગ અલગ ચીજ અત્યાર બધી સમજાવેલી છે. એટલે બીજા અધ્યાયથી લઈને 17મા અધ્યાય સુધી એ પણ એક સારાંશ રૂપે લેશે અને થોડું વધારાનું જ્ઞાન પણ આપણને એમાં પ્રદાન કરશે. તો આ છેલ્લા 6 અધ્યાય પણ બહુ અગત્યના અધ્યાય છે. એકદમ બહુ ઇન્ટરેસ્ટિંગ અધ્યાય છે બધા. તો સાથે બનેલા રહેજો આપણે. તો હવે આપણે જોઈએ કે ભાઈ અર્જુન આપણને 13મા અધ્યાયમાં પેલા શું કહે છે. તો પેલા શ્લોકમાં અર્જુન કહે છે, અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ, ભોગતા, ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞ, જ્ઞાતા તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું. એટલે કે અહીંયા છે ને ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન કોઈ પ્રશ્ન નથી પૂછતામાં, પણ એક જાતની આપણે અરજી કરે છે, એક જાતની યાચિકા કરે છે, એક જાતની પ્રાર્થના કરે છે, અથવા તો પોતાની ઈચ્છા પ્રગટ કરે છે કે મારે આ ચીજ જાણવાની ઈચ્છા થાય છે, તો કૃપા કરી મને એ જણાવો. એટલે કે પેલા શ્લોકમાં જ અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને 6 ચીજ પોતાની જાણવાની ઈચ્છા પ્રગટ કરે છે. શું છે? તો કે ભાઈ પ્રકૃતિ એટલે કે આપણે એન્વાયરમેન્ટ અથવા તો નેચર જે આપણે કહીએ છીએ. પુરુષ એટલે કે પ્રકૃતિને કોણ કેવી રીતે ભોગવે છે એ એના માટે જાણવું છે એને. ક્ષેત્ર અથવા ક્ષેત્રજ્ઞનો જ્ઞાતા કોણ છે? ક્ષેત્રજ્ઞનો જ્ઞાતા એટલે કે જે
ક્ષેત્રને જાણતો હોય એને જ્ઞાતા કહેવાય. એટલે ક્ષેત્રનો જ્ઞાતા. અને પછી બીજું બે ચીજ એટલે કે જ્ઞાન તથા જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું. જ્ઞેય એટલે કે આપણો જે કંઈ પણ આપણો ગોલ હોય અથવા લક્ષ્ય હોય, કોઈ પણ આપણે જ્ઞાન મેળવવાની કોશિશ કરતા હોઈએ તો એનું આપણું લક્ષ્ય શું છે એ આપણને. એટલે કે આ 6 ચીજ અર્જુન જાણવા માટે પોતાની ઈચ્છા પ્રગટ કરે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આ 6 ચીજ જે અર્જુનને ઈચ્છા પ્રગટ કરે છે બધાને જવાબ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ છે ને એમાં થોડું આપણે સિક્વન્સને ચેન્જ કરીને સમજાવે છે કે જેથી કરીને અર્જુનને સારી રીતે સમજાય અને અર્જુનના મારફત આપણને પણ સારી રીતે સમજાય. સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ લેશે, પછી આપણે જ્ઞાન અને જ્ઞેય લે છે, અને પછી અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રકૃતિ અને પુરુષ ભોગતા એ એવી તેમ 6 ચીજ સમજાવે છે. અને પછી લાસ્ટમાં જે અગત્યના શ્લોકો છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ આ 6 ચીજને કેવી રીતે સાંકળી લઈ અને કઈ કન્ફ્યુઝ અને ડાઉટ જે આપણા મનમાં રહેલા બી હોય એને પોતે સામેથી ક્લિયર કરે છે. એટલે કે એ દ્વારા આપણને એડિશનલ જ્ઞાન બી આપણને મળે છે. તો આ રીતે હવે જોઈએ આપણે 6 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે સમજાવે છે અને કેવી રીતે એને સાંકળી લઈને ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધું આપણું કન્ફ્યુઝન અને ડાઉટ ક્લિયર કરે છે. આમાં એક મહત્વની ચીજ આપણને ક્લિયર થશે કે આપણે લોકો ઘણીવાર આપણને કન્ફ્યુઝન અથવા ડાઉટ હોય છે કે આપણે આ જે બધું કરીએ છીએ એ કોણ કરે છે? આપણે કરીએ છીએ કે પરમાત્મા કરે છે અથવા આત્મા કરે છે? આપણે કરીએ છીએ કે ભગવાન આપણને કરાવે છે? આ બધા જે 2-3 પ્રશ્નો છે ને એ આપણને બહુ સરસ રીતે આ અધ્યાયમાં ક્લિયર થઈ જશે આપણે. તો સૌપ્રથમ પહેલા બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણનો આપણે ઉત્તર સાંભળીએ. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે કુંતી પુત્ર, આ શરીર ક્ષેત્ર કહેવાય છે અને જે આ ક્ષેત્રને જાણનારો છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. એટલે સરસ મજાનો સંક્ષિપ્તમાં એકદમ સીધો સરળ જવાબ આપી દે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ વિશ્લેષણ કરીને વિવરણ રૂપે આપણને સમજાવશે. સૌ પ્રથમ આપણે જાણી ગયા કે આપણું આ જે શરીર જે છે એને ક્ષેત્ર તરીકે જાણવાનું છે, એટલે કે ફિલ્ડ તરીકે. અને આ શરીરને જે આપણે જાણીએ છીએ આપણે પોતે, એટલે કે આપણે ક્ષેત્રજ્ઞ કહેવાય છે એ રીતે. હવે ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં કહે છે, હે ભારત, એ જાણવું જોઈએ કે હું પણ એટલે કે આપણા સિવાય બી સર્વ શરીરનો જ્ઞાતા છું અને આ શરીર તથા તેના જ્ઞાતા ને જાણી લેવાને જ જ્ઞાન કહેવામાં આવે છે, તે મારું મંતવ્ય છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શોર્ટમાં જ્ઞાનની ડેફિનેશન આપે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 8 થી લઈને 12મા શ્લોકમાં ડિટેલમાં આપણને જ્ઞાનની ડેફિનેશન બી આપશે કે ભાઈ જ્ઞાન શું છે આપણે. તો અહીંયા સૌપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે આપણું આ જે શરીર છે એ ક્ષેત્ર છે અને ક્ષેત્રનો એટલે કે આપણે જે શરીરના માલિક છીએ આપણે અત્યારે ફોર ધ ટાઈમ બિંગ આપણે શરીરને જાણીએ છીએ કે મારા શરીરમાં શું છે, કેવી રીતે છે ને એ બધું. એટલે આપણે ક્ષેત્રના જ્ઞાતા થઈ ગયા. પણ બધાના જ્ઞાતા કોણ છે ઉપર? તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બધા શરીરના અને બધા શરીરના જ્ઞાતા. એટલે કે માની લો જેટલા બી જીવો છે એ બધાને જે શરીર મળ્યું છે એ બધાના જ્ઞાતા પરમેશ્વર છે. અને બધાના પોતપોતાના રિસ્પેક્ટિવ બોડીના અથવા પોતપોતાના શરીરના જે જ્ઞાતા છે એ બધાના જ્ઞાતાના બી ઉપર જે સુપર જ્ઞાતા જે છે આપણે, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું બધાનો જ્ઞાતા છું. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે. અને પછી સંક્ષિપ્તમાં કહે છે કે જે લોકો આ શરીર તથા એના જ્ઞાતાને જાણી લે છે, એટલે કે શરીર અલગ છે, શરીરનો જ્ઞાતા અલગ છે અને એની ઉપરમાં જે પરમેશ્વર છે એ 3 ચીજ એટલે કે ત્રણેયને ડિસ્ટિંક્ટ અથવા ડિફરન્ટ રીતે જે જાણી લે છે એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્ઞાન કહેવામાં આવે છે, એ મારું મંતવ્ય છે. એટલે કે અહીંયા એક ચીજ આપણે પેલા એસ્ટાબ્લિશ થઈ ગઈ કે ભાઈ 3 ચીજ અલગ છે. આપણું શરીર અલગ છે, એનો જ્ઞાતા અલગ છે અને એ બધાનો જાણકારનો ઓર ઉપર એક જ્ઞાતા બેઠો છે એ પણ એક અલગ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે અહીંયા. હવે પછી આપણે આ જ ચીજને એક આપણે પિક્ટોરિયલ રિપ્રેઝન્ટેશન તરીકે જોઈ લઈએ. જેમ કે માની લો આપણી સામે એક સરસ મજાનું ફિલ્ડ આવેલું છે, એટલે કદાચ ક્ષેત્ર છે. તો માની લો આપણે એગ્રીકલ્ચરલ ફિલ્ડ લઈએ. હવે આ એગ્રીકલ્ચર ફિલ્ડને કોણ સરસ રીતે જાણતો હોય? તો કે ભાઈ ઈ છે જે ખેડૂત હોય અથવા તો એ જમીનનો જે માલિક હોય. તો હવે આપણી સામે એક નાનકડો વચ્ચોવચ્ચ એકદમ નાના માણસનો પિક્ચરનો ફોટો આવશે. એટલે કે ઈ માની લો એ જમીનનો માલિક છે અથવા ખેડૂત છે. એને આખી જમીનનું ખબર હોય, કેટલું ક્ષેત્રફળ છે, કેટલી બાઉન્ડ્રી છે, કેવા શેપનો છે, ક્યાં ઉપર નીચે છે, ક્યાં ઢળાવ છે, ક્યાંથી વળાંક લે છે, બધું એ આખા ક્ષેત્ર વિશે જાણતો હોય. એવી જ રીતે આપણે બી આપણી બોડી વિશે જાણતા હોઈએ. આપણે કાળા છીએ, ગોરા છે, મારા ફીચર્સ કેવા છે, આ કેવા છે, મારા હાથની લંબાઈ કેટલી છે, મારા શરીરની લંબાઈ કેટલી છે, મારું વજન કેટલું છે, એ બધું આપણે જાણતા હોઈએ. એટલે કે આપણે ક્ષેત્રજ્ઞ એવી રીતે થઈ ગયા. હવે એક આપણી સામે રાઈટ હેન્ડ કોર્નરમાં જે ગોળ સર્કલ છે એમાં ભગવાન શ્રી કૃષ્ણનો હવે ફોટો આવશે આપણી સામે. તો આ બધા જે આવી રીતે આ ભૌતિક દુનિયામાં જે બધા જીવો છે,
નહીં કે ખાલી મનુષ્ય, બધા પ્રાણીઓ, જલચર પ્રાણીઓ, નાના માઇક્રોબ્સ, પક્ષીઓ, આ તે બધાના શરીર છે અને એ બધા પોતપોતાના શરીરના જ્ઞાતા છે. અને આ બધા શરીર અને એ બધા શરીરના રિસ્પેક્ટિવ જ્ઞાતા, બધાના પરમ જ્ઞાતા કોણ છે? તો કે પરમેશ્વર ઉપર જે ભગવાન શ્રી કૃષ્ણ બેઠા છે એ બધાને જાણે છે. એટલે કે બધાની જાણકારી એને ખબર છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પહેલા બીજા 2 શ્લોકમાં ક્લિયર કરે છે. હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને થોડું આમાં વધારે ચીજ આપણને જે સમજાવે છે, એટલે કે આ શરીર આપણું કેવી રીતે બનેલું છે એ ડિટેલમાં સમજાવે છે. તો 6ઠા અને 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 5 મહાભૂતો, એટલે કે આપણે શું આકાશ, વાયુ, અગ્નિ, જળ અને ધરતી, એટલે કે 5 મહાભૂતો થયા. મિથ્યા અહંકાર 6ઠ્ઠો. 7મું આપણે બુદ્ધિ એટલે કે વિસ્ડમ. 8મું એટલે કે અવ્યક્ત. અવ્યક્ત એટલે કે શું? આ ભૌતિક પ્રકૃતિ જે છે ને અવ્યક્ત તરીકે આપણે કહીએ, કારણ કે એમાં જે 3 ગુણો જે સમાયેલા છે એટલે કે 3 in 1 કહેવાય છે, ત્રિગુણી માયા. સતોગુણ, રજોગુણ ત્રણેય મળીને આપણે ત્રિગુણી માયા તરીકે કહીએ છીએ. એટલા માટે એક ગણી છે આપણે અવ્યક્ત, કારણ કે શું છે? અલગ ન પાડી શકીએ આપણે. એટલે કે આવથી આપણે થયું 5, 6, 7, 8. પછી આપણી 10 ઇન્દ્રિયો, એટલે 10 ઇન્દ્રિયો એટલે શું? 5 જ્ઞાનેન્દ્રિયો અને 5 કર્મેન્દ્રિયો. જ્ઞાનેન્દ્રિયોમાં આપણે આવી ગઈ આંખ, કાન, નાક, જીભ અને ત્વચા. અને કર્મેન્દ્રિયોમાં આપણે આવી ગઈ જીભ અને પછી એટલે કે મોઢેથી આપણે બોલીએ છીએ. પછી આપણા 2 હાથ ને એક આપણે કર્મેન્દ્રિયો, 2 પગ ને એક આપણે કર્મેન્દ્રિયો અને નીચે આપણે જેનિટલ્સ, ઘટના ને ગુદા, એ રીતે આપણી 5 કર્મેન્દ્રિયો હોય. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 5 ઇન્દ્રિયના વિષયો. આપણી દરેકે દરેક જે જ્ઞાનેન્દ્રિય છે બધાને એક એક વિષય હોય. જેમ કે આંખને જોવું હોય, કાનને સાંભળવું હોય, નાકને સૂંઘવું હોય, જીભને આપણે ખાવું હોય અને બોલવું હોય, અને ત્વચાને શું? તો કે ઠંડી ગરમીનો અહેસાસ કરવો હોય. એટલે કે બધા ઇન્દ્રિયોના વિષયો, એટલે કે એ રીતે 5. હવે અહીંયા તમે કાઉન્ટ કરશો તો આપણે 24 થશે. એટલે કે 5 ને 6 ને 7, 8 અને 9. 9 અને પછી આ 10, 19. 19 અને આ 5, 24. એટલે કે આ 24 તત્વોનું આપણું શરીર બનેલું હોય. હવે એ 24 તત્વોનું જે આપણું શરીર બનેલું હોય એની સાથે સાથે પછી આપણે આંતરક્રિયા બધી બી થાય છે, કે જેના દ્વારા શું આપણે વિકાર આપણા શરીરમાં જન્મે છે. તો એ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંગાત એટલે કે કોન્ટેક્ટમાં આવીએ એ રીતે, ચેતના એટલે કે સેન્સેશન, ધૈર્ય એટલે કે પેશન્સ, આ બધાને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? આ સર્વેને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર અને તેમની આંતરક્રિયા એટલે કે એકબીજાના કોન્ટેક્ટમાં આવીને જે થાય છે એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વિકાર. આપણે શું થયું બધું? જેમ કે માની લો આપણું આ 24 તત્વને આપણે સમજી ગયા. હવે આપણું શરીર કોના કોન્ટેક્ટમાં આવ્યું? તો કેવી? ત્રિગુણી માયાના કોન્ટેક્ટમાં આવ્યું. એમાંથી આપણે કઈક ચીજ જોયું એટલે આપણને ઈચ્છા પ્રગટ થઈ. આપણે હવે એ ઈચ્છા પ્રગટ થઈ એટલે આપણી લાગણી જોડાણી. લાગણી જોડાણી એટલે પછી આપણે એમાં પ્રવૃત્ત થયા. પ્રવૃત્ત થઈને પછી આપણે શું? માની લો કોઈનો આપણને દ્વેષ બી જાય કે એની પાસે આ છે, મારી પાસે કેમ નથી, આવી રીતે બધું થાય. હવે કાર્યમાં પ્રવૃત્તિ આપણને મળી ગયું તો સુખ મળે, ટેમ્પરરી. ન મળ્યું તો પાછું આપણને દુઃખ. ફરીથી પાછો કોઈકને દ્વેષ આવે અથવા કોઈકનો આપણે દોષ આપીએ ને એવું બધું. એટલે કે આપણે કન્ટિન્યુઅસલી એકબીજાના સંઘાતમાં એમાં કન્ટિન્યુઅસલી ચાલતું રહે. અને ચેતના એટલે કે આવી ટાઈપની આપણે સેન્સેશન આપણી અંદરમાં બધી આપણે ફીલ કરીએ. અને પછી લાસ્ટમાં શું છે? ધૈર્ય. એટલે કે માની લો આવી આપણી પેશન્સ બી જો ડેવલપ કરેલી હોય તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજને શું કહે છે? સાથે સાત ચીજને આપણે આંતરક્રિયાઓ દ્વારા બધા વિકાર આપણા શરીરમાં પેદા થાય છે. અને આપણે હજી જો આપણા ડીપમાં જવું હોય આપણે તો આપણા શરીરમાં જેટલા બી રોગો ને બધું જે આપણે પ્રગટે છે આપણે અથવા થાય છે એ આ બધા વિકારોના કારણે જ થાય છે. આપણે અને સાયન્સના હિસાબે બી જોઈએ આપણે થોડુંક આપણે જે આપણું શાસ્ત્રિક સાયન્સ છે, આપણે નહીં કે આપણે આજનું તારી ભૌતિક વિજ્ઞાન જોઈએ. આપણે આપણા શાસ્ત્રોમાં બી શું છે? આપણે પિત્ત, કફ અને આપણે હજી એક આપણે શું છે કે ભાઈ વાયુ, એને 3ને જ આપણે બેન બધી ચીજના વિકાર ગણેલા છે, બધી બીમારીઓના કારણ ગણેલા છે. તો આ રીતે બી આપણે થઈ શકે છે. આપણા શરીરમાં બધા અલગ અલગ વિકારો દ્વારા કેવી કેવી બધી બીમારીઓ ઉત્પન્ન થાય છે એ પ્રમાણે આપણે વધારે ડીપમાં એમાં નથી જતા. આપણે હવે ભગવાન શ્રી કૃષ્ણ આવે છે. એટલે કે અત્યાર સુધી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞાનનું જ્ઞાન આપ્યું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન અને જ્ઞેય વિશે જ્ઞાન આપશે. તો પેલા 8 થી લઈને 12 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વિનમ્રતા, દમ વિહીનતા, અહિંસા, સહિષ્ણુતા, સરળતા, સદગુરુનો આશ્રય, પવિત્રતા, સ્થિરતા, આત્મસંયમ, ઇન્દ્રિય તૃપ્તિના વિષયનો ત્યાગ, મિથ્યા અહંકારોનો અભાવ, જન્મ મૃત્યુ જરા વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ, વૈરાગ્ય, બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુની મમતામાંથી મુક્તિ, અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રત્યે સંભાવ, મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ,
એકાંતવાસની ઈચ્છા, સામાન્ય જનસમૂહથી અલિપ્ત થવું, આત્મ સાક્ષાત્કારનો મહત્વનો સ્વીકાર અને પરમ બ્રહ્મની તાત્વિક શોધ. હવે તમે બધું અકાઉન્ટ કરશો તો ટોટલ 20 ચીજ આવશે. એટલા માટે મેં અહીંયા બ્રેકેટમાં 20 લખેલું છે. અને આને ભગવાન કહે છે કે આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું, અને આ સિવાય જે કંઈ છે તે અજ્ઞાન છે. આપણે હવે તમે કહેશો કે આ બધી જે 20 ચીજ આવી, આમાં ક્યાંય આપણે શું બેચલર ડિગ્રી આવી, ક્યાંય માસ્ટર ડિગ્રી આવી, ક્યાંય આપણે પ્રોફેશનલ ડિગ્રી આવી, ક્યાંય પીએચડી આવી? કોઈ ચીજ ન આવી. અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ જ બધું જ્ઞાન છે, આના સિવાય તો બધું અજ્ઞાન છે. તો હવે આપણે જે ભૌતિક દુનિયામાં આ બધી જે આપણે ડિગ્રીઓ લઈને બેઠા છીએ, એ શું બધું જ્ઞાન છે આપણે કે નથી જ્ઞાન? કોણ કહેશે મને આમાં? હરે કૃષ્ણ. ટાઈપ બી કરી શકો છો અથવા બોલી બી શકો છો. શું આ બધા સહમત થાવ છો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે એ પ્રમાણે આ બધું જ્ઞાન છે, અને આના સિવાય જે આપણી ભૌતિક દુનિયાની જે બધી ડિગ્રીઓ છે એ બધું અજ્ઞાન છે? શું? હરે કૃષ્ણ. ઓકે, ચાલો તો આપણે હવે લઈએ. ભૌતિક જે છે એ ભૌતિક જ્ઞાન છે, જેને કે ડિગ્રી ને બધું, અને આ છે એ આધ્યાત્મિક જ્ઞાન છે જે પ્રભુ દ્વારા અપાય છે, એવું મારું માનવું છે. આ જે ધન્યવાદ બધું છે સાહેબ, પ્રભુજી એ બધું ટેમ્પરરી છે, કે આપણા જ્ઞાન છે. શરીર સાથે બધું વયું જશે, ને આ જે છે એ બધું આપણને આગળ બી કામ લાગશે. હા, આ પણ મેઇન, બંનેના જવાબ એકદમ બરોબર છે અને એ રીતે જ છે. તો આ જ મેઇન કારણ છે આપણે કે ભાઈ સૌ પ્રથમ તો આ બધું જ્ઞાન જે છે આપણે આધ્યાત્મિક જ્ઞાન છે, અને આપણે જે અહીંયા ડિગ્રીઓ ને બધું જે મેળવ્યું છે આપણે ભૌતિક જ્ઞાન છે. અને પછી જે કોણે બીજા જવાબ આપ્યો? પેલા હર્ષા માતાજી આપ્યો, બીજો જવાબ કોણે આપ્યો? પ્રભુજી મેં ચિંતન. અચ્છા, ઓકે. હરે કૃષ્ણ ચિંતન પ્રભુજી, ધન્યવાદ હરે ચિંતન કૃષ્ણ. પ્રભુજી, બહુ સારો જવાબ હતો આપનો બી. અને બીજું કારણ એ બી છે કે આ બધું જો જ્ઞાન આપણે કેળવશું ને, તો એ જે આપણને સંસ્કાર મળશે એના દ્વારા, એ આપણા આગલા જન્મમાં આપણને ઉચ્ચતર લોક તરફ લઈ જવામાં મદદરૂપ થશે આપણને. અને જે ભૌતિક દુનિયાનું જ્ઞાન છે એમાંથી કશું આપણી સાથે આવવાનું નથી, કાંઈ ચીજ આપણી ભેગું આપણને આવવાનું નથી, અને આપણને ઉચ્ચતર લોકમાં કે નીચતર લોકમાં કોઈ રીતે કઈ આપણને ઉપયોગ થવાનું નથી, ગમે તેટલી આપણે ભૌતિક દુનિયાની ડિગ્રીઓને બધું મેળવી લીધેલું હોય. હા, એક રૂપ આપણને ખાલી મદદ થાય છે કે ભૌતિક દુનિયામાં આપણે ડિગ્રી મેળવી લીધી પ્રમાણે આપણે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થઈએ, અને જે પ્રમાણે આપણા કર્મ કરતા હોઈએ એ પણ જો આપણે કૃષ્ણ ભાવના યુક્ત થઈએ તો એમાંથી પણ આપણને બંધન કરતા ન થાય. નહીં તો પછી એ પણ આપણને ઉલટાના ઓર બંધન કરતા થઈ જાય છે. એ જે ભૌતિક દુનિયાનું દાન છે ને એ આપણને ઓર બાંધીને રાખે છે. ફરીથી પાછું આપણે અહીંયા આવવું પડે છે. આપણે જરાય ઉચ્ચતર લોકમાં આપણને મદદ કરતા નથી. આ રીતે બે રીતે આપણે સમજી શકીએ. હવે એક આપના માટે એક ગુડ ન્યૂઝ તરીકે બી કહી દઉં, જેમ કે આજે આપણે શું છે, મારે બેક ટુ બેક ક્લાસ છે, આના પછીનો ક્લાસ બી કન્ટિન્યુઅસ છે. તો એમાં જે આપણે શું છે, આજે ભગવાન શ્રી કૃષ્ણ જે 20 ચીજ સમજાવે છે ને એ જ જ્ઞાન છે. તો એ આપણે નોર્મલી ભક્તિ પરીક્ષા તરીકે ક્લાસ હોય છે, જે લોકોએ લેવલ 1 બધું કમ્પ્લીટ કરેલું હોય છે. આપને પણ બધાને મોકો મળશે ભક્તિ પરીક્ષા ક્લાસમાં એમાં જોઈન થવાનો. તો આપે પણ જેવો કમ્પ્લીટ સ્ટેજમાં હશે એ પ્રમાણે મેસેજ આવી જશે, તેમાં જોડાઈ શકો છો. પણ ફોર ધ ટાઈમ બિંગ માની લો અત્યારે કોઈને આ કન્ટિન્યુઅસ ક્લાસ કરવો હોય, આના પછીનો આપણે ભક્તિ પરીક્ષાનો ક્લાસ છે, એમાં આપણે 20 ચીજ આપણે લઈએ છીએ. કારણ કે આજની તારીખમાં કોઈ યુનિવર્સિટીમાં અથવા કોઈ સિલેબસમાં અથવા કોઈ કોર્સમાં આ 20 ચીજમાંનો કોઈ બી એક સબ્જેક્ટ હોતો નથી કે ચાલો આજે વિનમ્રતા ઉપર સબ્જેક્ટ છે અને વિનમ્રતાનું આપણે એક્ઝામ આપવાની, વિનમ્રતા ઉપર આખો સિલેબસ છે, એવું કોઈ ચીજ આપણને, આ બધી જ્ઞાન આપણને કોઈ આપણને ભૌતિક દુનિયાના ડિગ્રી કોર્સમાં ક્યાંય મળતું નથી. હા, થોડું ઘણું જે આજકાલ બધા મોટિવેશનલ ટ્રેનિંગ ને બધું થાય છે, એમાં આ લોકો બધા ટોપિક છે ને થોડો ઘણો ટચ એન્ડ ગો કરે છે, અને એ પણ શું પોતપોતાના લાભાર્થી એટલે તો લોકોને લાભ થાય એના માટે, એટલે કે એવી રીતે સમજાવે છે. પણ ડિટેલમાં આવી રીતે કોઈ ચીજ આપણને જ્ઞાન મળતી નથી. તો આપ લોકોને જો કોઈને એનો લાભ લેવો હોય, જસ્ટ એક ખાલી ટેસ્ટ ક્લાસ માટે એટેન્ડ કરવું હોય તો આ ક્લાસની સાથે બનેલા રહેજો, અને એ પ્રમાણે આપણે કન્ટિન્યુ કરશું. પછી આપણે હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન વિશે સમજાયું આપણને, એટલે કે 20 ચીજ આપણે ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન બતાવ્યા. હવે જ્ઞેય વિશે, એટલે કે આ બધું જ્ઞાન પ્રાપ્ત કરીને આપણું જ્ઞેય શું, એટલે કે લક્ષ્ય શું છે આપણે, એ ભગવાન શ્રી કૃષ્ણ 13મા શ્લોકમાં ક્લિયર કરે છે. હવે હું જ્ઞેય વિશે કહીશ જે જાણીને તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરી શકીશ. એટલે કે એકદમ જાણીને આપણને એમ લાગશે કે હા મને મળી ગયું, આવી રીતે એવું આપણને અહેસાસ થશે, એવું લાગશે.
આ બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે તથા મારે આધીન છે. તે આ ભૌતિક જગતના કાર્યકરણથી પર છે. એટલે કે સમજાવવા પહેલા જ ભગવાન શ્રી કૃષ્ણ છે ને અહીંયા એકદમ ડિસ્ક્લેમર મૂકી દે છે આપણને. જેમ આપણે પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું સમજાવી દીધું, એકદમ શરીર અલગ છે, શરીરનો જ્ઞાતા અલગ છે, અને એ બધાની ઉપર એક સુપર જ્ઞાતા છે એ પણ અલગ છે. ત્રણેય ચીજને ડિફરન્ટ આઈડેન્ટિટી આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપી દીધી. હવે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે જે પરમ બ્રહ્મા છે અથવા જે પરમાત્મા છે, પરમેશ્વર છે, એ બધું એના થકી જ છે, બરાબર છે. પણ સાથે સાથે આપણને શું કહે છે ડિસ્ક્લેમર તરીકે, તે આ ભૌતિક જગતના કાર્યકરણથી પર છે. એટલે કે એ પરમાત્માને આપણે જે ભૌતિક દુનિયાના જે કાર્યકરણના બધા એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થઈએ છીએ એનાથી એને કાંઈ લેવા દેવા નથી, કોઈ જાતનો નિસ્બત નથી. આપણે એ રીતે પહેલેથી પોતે એના પોતાને અળગા કરી દે છે અથવા પોતાનો અનાસક્તિ ભાવ આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવી દે છે. એટલે કે આ આપણે એડિશનલ ચીજ અહીંયા સમજવાની છે કે આપણે જે ભગવાન શ્રી કૃષ્ણ જે છે, આપણે જે પરમેશ્વર છે, પરમાત્મા છે, ભૌતિક દુનિયામાં રહીને આપણે જે બધા કાર્યક્રમ ને બધું કરીએ છીએ અને એ જ કાર્યક્રમથી આપણે ભૌતિક દુનિયામાં બંધાઈ જઈએ છીએ, અલગ અલગ યોનિમાં આપણને જન્મ મળે છે, એનાથી ભગવાનને કાંઈ લેવા દેવા નથી. એ બધાથી પર છે. આપણને આ રીતે આપણે સમજવાનું છે. કારણ કે અંતમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ સમરાઈઝ કરીને કહેશે કે જેણે આ ક્ષેત્રજ્ઞ અને ક્ષેત્રજ્ઞના જ્ઞાતાનો બધાનું જે જ્ઞાન મેળવેલું છે મને પ્રાપ્ત કરી શકે છે. કારણ કે અલ્ટિમેટલી શું છે, આપણે ઘણી વાર આપણે બધું કરીને આપણે ભગવાનને દોષ આપીએ. મેં તો કાંઈ મહેનતમાં બાકી નહોતું રાખ્યું, મારી હારે શું કામ આવ્યું થયું, મેં તો કોઈનું કાંઈ બગાડ્યું નથી, કેમ આમ થાય છે મારી હારે, વાય મી વાય મી વાય મી. આ ક્વેશ્ચન આપણી પાસે ઘૂમી ફરીને આવતો હોય છે અને ભગવાન ઉપર આપણે દોષ નાખતા રહીએ છીએ. તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને પહેલા જ કીધું છે કે ભાઈ ભૌતિક દુનિયામાં તું જે બધા કાર્યકરણ કરસ મને એનાથી કાંઈ લેવા દેવા નથી, તું તારું જે પ્રમાણે ભોગવસ. હવે પછી જોઈએ 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે, છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે. હવે તમે કહેશો કે આ કેવી રીતે? આપણને જે કાંઈ પણ કર્મેન્દ્રિયો જ્ઞાનેન્દ્રિયો આપેલી છે બધું ભગવાન શ્રી કૃષ્ણ જેનો સ્ત્રોત છે. તો પછી કોઈકની પાસે કોમન સેન્સ છે કે ભાઈ આજે કોઈકની પાસે કંઈક હોય તો જ બીજાને આપી શકે ને, અને જો પોતાની પાસે ન હોય તો બીજાને કેવી રીતે આપી શકે? તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે છતાં હું ઇન્દ્રિય રહિત છું. એટલે ઇન્દ્રિય રહિત નો મિનિંગ ઈ સેન્સમાં નથી લેવાનો કે ભગવાન ઇન્દ્રિય વગરના છે છતાં બી ઇન્દ્રિયો આપણને આપે છે, પણ આનો સેન્સ આપણે બે રીતે લેવાનો છે. સૌ પ્રથમ તો શું કે ભાઈ આપણે આગલા શ્લોકોમાં જોઈ ગયા કે આપણા બધાના ઇન્દ્રિયના વિષયો હોય છે, અલગ અલગ જ્ઞાનેન્દ્રિયોના પોતાના વિષયો હોય છે. પણ ભગવાન શ્રી કૃષ્ણ માટે શું છે, એમનું દિવ્ય શરીર છે, અલૌકિક શરીર છે. એટલે કે આપણે શું છે, ઇન્દ્રિયના વિષયોમાં આપણે આસક્ત થયેલા હોઈએ છીએ, અને ભગવાન શ્રી કૃષ્ણ શું છે, એ બધા જે ઇન્દ્રિયોના વિષયો જે છે ને એમાં આસક્ત નથી થયેલા હતા. એટલે કે એ ઇન્દ્રિયમાં હોય કે ન હોય એને કોઈ જાતની કઈ જરૂર નથી, એમાં આસક્ત થયેલા નથી. આજે જેમ કે એને કંઈક જોવું હોય તો એવું જરૂરી નથી કે એને ભગવાન શ્રી કૃષ્ણને આંખની દ્વારા ઈચ્છા પ્રગટ કરીને જોવાનું થાય, યુઝ કરવું થાય. એટલે કે માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધાથી ઇન્દ્રિય રહિત છું, એટલે કે એને ઇન્દ્રિયોની એવી કોઈ જરૂર નથી અને એના એમાં આસક્ત બી નથી. એ રીતે અને બીજી રીતે આપણે લઈએ છીએ ભગવાન શ્રી કૃષ્ણનું દિવ્ય શરીર છે, અને એ રીતે આપણે શું છે, આપણી જે ઇન્દ્રિયો ને બધું જે છે એ સીમિત છે, પૂર્ણ નથી, અપૂર્ણ છે. આપણે જેમ કે આપણે માની લો અને એમાંથી જે આપણને ફંક્શન એસાઇન કરેલું હોય એ જ ચીજ આપણે કરી શકીએ. માની લો આપણને જોવું હોય તો આપણે આંખનો ઉપયોગ કરીએ, આપણે કાન દ્વારા જોઈ શકીએ? ન જોઈ શકીએ. એવી જ રીતે સાંભળવું હોય તો આપણે મોઢેથી સાંભળી શકીએ? ન સાંભળી શકીએ. પણ ભગવાન શ્રી કૃષ્ણ પાસે જે બધી ઇન્દ્રિયો ને બધું છે, કોઈ પણ ઇન્દ્રિયથી એ કોઈ પણ કામ કરી શકે છે, અથવા તો શરીરના કોઈ પણ અંગને પણ ઇન્દ્રિય તરીકે યુઝ કરી શકે છે અને એ રીતે એનું એ કામ લઈ શકે છે. એટલે કે આ બે રીતે આપણે સમજવાનું છે કે ભગવાન શ્રી કૃષ્ણ બધા ઇન્દ્રિયોના સ્ત્રોત છે, એમણે જ આપણને આપેલી છે, પણ પોતે ઇન્દ્રિય રહિત છે અથવા ઇન્દ્રિયથી પરે છે, ઇન્દ્રિયથી ઉપર છે. એવી રીતે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેઓ સર્વ જીવોના પાલન કરતા હોવા છતાં અનાસક્ત છે. ડેફિનેટલી જો પોતાની ઇન્દ્રિયોમાં જે અનાસક્તિ ન હોય આપણે, તો પછી આજે બધાના જે જીવો છે એમાં એને શું છે ઇન્ટરેસ્ટ? કાંઈ ઇન્ટરેસ્ટ નથી. અને પછી એના જે કાર્યકરણ છે એમાં પણ એને કોઈ ઇન્ટરેસ્ટ નથી. એટલે કે બધાના અનાસક્ત છે, હા, પણ સાથે સાથે બધાના પાલન કરતા છે, પોષણ કરતા છે અને હિતેચ્છુભી છે. એટલે ઈ જે પોતાનો કરુણા અથવા જે દયાનો જે ભાવ છે એ ભગવાને નથી છોડ્યા. અનાસક્ત થયા છે બરાબર છે, પણ બધાના પાલન કરતા, પોષણ કરતા અને ધારણ કરતા બી છે.
પછી કે છે તેઓ પ્રકૃતિના ગુણોથી પર છે, પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે. એટલે કે આ જે ત્રિગુણી માયા જે છે એ ડેફિનેટલી એના પણ સ્ત્રોત અથવા તો એના હેઠળ જ છે, અને એ જ એના સ્વામી તરીકે છે, અને એ એના નિયંત્રણ હેઠળ આવેલી છે. એમની કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે એના નિયંત્રણ હેઠળ આવી જાય છે, કદાપી નહીં. એવી રીતે આ રીતે સમજવાનું છે આપણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 16મા અધ્યાયમાં 16મા શ્લોકમાં કહે છે આપણને પરમ સત્ય સ્થાવર તથા જંગમ સમસ્ત જીવોની અંદર તથા બહાર સ્થિત છે. આ જે ચીજ છે આપણે ઓલરેડી 9મા અધ્યાયમાં જે 4થો 5મો અને 6થો શ્લોક આવ્યા હતા એમાં આ બધી ચીજ આપણે ઓલમોસ્ટ કવર કરી ગયા છે. એ ભગવાન શ્રી કૃષ્ણ સંક્ષિપ્ત રૂપે બીજા શબ્દોમાં આપણને જણાવે છે. બધા જીવોની અંદર એટલે કે પરમાત્મા આપણે આનો અંશ આત્મા રૂપી આપણા હૃદયમાં અંદર છે, અને બહાર એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એના પોતાના ધામમાં બેઠા છે. એટલે કે એ રીતે અંદર બી છે અને બહાર બી છે. પછી તેઓ સૂક્ષ્મ હોવાને કારણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જોઈ કે જાણી શકાતા નથી. આપણી અંદરમાં જે પરમાત્માનો અંશ છે, આત્મા જે છે એ આપણે વાળના 10,000માં ભાગમાં જેટલો છે, જે આપણે આગલા અધ્યાયમાં જાણી ગયા હતા. એટલે કે આપણે એને સૂક્ષ્મ આંખે અથવા નરી આંખે જોઈ શકતા નથી, અને અતિ દૂર હોવા છતાં તેઓ સૌની નજીક પણ છે. ભગવાન શ્રી કૃષ્ણનું જે ધામ છે આપણું આ જે ભૂલોકથી કેટલા ઉપરના ઉચ્ચતર લોકમાં બધું આવેલું છે, કેટલા લાઇટ યર્સ આપણે દૂર હશે ભગવાન શ્રી કૃષ્ણ બેઠા હશે, પણ છે છતાં આપણા બધાની નજીક કેવી રીતે છે? તો કે આપણા હૃદયની અંદર જ ભગવાનનો વાસ છે. આ રીતે આપણે સમજવાનું છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 18મા શ્લોકમાં કહે છે કે તેઓ સર્વ પ્રકાશમાન વસ્તુઓના પ્રકાશના સ્ત્રોત છે. એટલે કે આ ભૌતિક દુનિયામાં જે કાંઈ પણ ચીજ આપણને બધી પ્રકાશમાન ને બધી દેખાય છે એ બધાનો સ્ત્રોત શું છે? ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. 10મા અધ્યાયમાં વિભૂતિ વર્ણનમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતે જ કીધેલું છે કે સૂર્યનો પ્રકાશ પણ હું જ છું. પછી તેઓ ભૌતિક અંધકારથી પર છે. જો સૂર્યનો પ્રકાશ પોતે હોય તો પછી ભૌતિક અંધકારથી પર જ હોય, એને શું જરૂર છે બધાની? અને અગોચર છે. તેઓ જ્ઞાન છે, જ્ઞાનના વિષય છે અને જ્ઞાનના લક્ષ્ય છે. તેઓ સૌના હૃદયમાં સ્થિત છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન સમજાવ્યું. એટલે કે આ બધું અત્યારે જે આપણે જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ છીએ આપણા વિષય શું છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણનો આપણો વિષય છે. એના દ્વારામાં આપણે જ્ઞાન મેળવીએ છીએ, અને અલ્ટિમેટલી આપણું લક્ષ્ય શું છે જ્ઞાન મેળવીને? તો કે ભગવાનની પ્રાપ્તિ કરવી. એ જ આપણા જીવનનું લક્ષ્ય છે. એટલે જ્ઞાન પણ એ જ છે. જ્ઞાન કરવાનો આપણે જે સબ્જેક્ટ મેટર છે એ પણ વિષય પણ એ જ છે, અને અલ્ટિમેટલી જે ગોલ અથવા ઓબ્જેક્ટિવ છે આ જ્ઞાન મેળવવાનો એ પણ ભગવાનની પ્રાપ્તિ જ છે આપણે. અને ડેફિનેટલી તેઓ સૌના હૃદયમાં સ્થિત છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 19મા શ્લોકમાં આ પ્રમાણે, એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓલમોસ્ટ બધું ક્લિયર કરી દીધું. આપણને પેલા ક્ષેત્રજ્ઞ ક્લિયર કરી દીધું આપણને, પછી આપણને જ્ઞાન અને જ્ઞેય ક્લિયર કરી દીધું, અને હવે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને હવે ભૌતિક પ્રકૃતિ અને એનો ભોગતા જે બાકી છે એ આપણને હવે ક્લિયર કરશે. પણ એની પહેલા ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમરાઇઝ કરીને કહે છે આ પ્રમાણે મેં કાર્યક્ષેત્ર એટલે કે શરીર, જ્ઞાન તથા જ્ઞેયનું સંક્ષિપ્ત વર્ણન કર્યું. આને કેવળ મારા ભક્તો જ પૂર્ણપણે સમજી શકે છે અને એ રીતે મારા ભાવ સ્વરૂપ પામે છે. જો આ રીતે આપણે જાણી લઈએ, આમાં કઈ આપણને 4 ચીજ સરસ મજાની સમજાણી? કોણ મને કહેશે આપણે 4 ચીજ કઈ સરસ મજાની સરસ રીતે જાણી ગયા આપણે? હરે કૃષ્ણ. ટાઈપ કરી શકો છો અથવા બોલી બી શકો છો. કોણ પ્રયત્ન કરે છે પેલા? જંગમમાં બધે હું હાજર છું, મારી હાજરી છે એમ કહે છે પ્રભુ. ઓકે મહેશ પ્રભુજી. દીપ્તિ માતાજી આપનો એડ્રેસ છે, બોલી શકો છો. ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ, જ્ઞાન, જ્ઞેય. ઓકે, બરોબર. અને પણ જરાક થોડું વિશ્લેષણમાં સમજાવવા માતાજી, આ તો અર્જુનનો પ્રશ્ન હતો, બરાબર છે. એ પ્રમાણે ભગવાને સંક્ષિપ્તમાં વર્ણન બી કર્યું, બરાબર. પણ આપણને શું ક્લિયર થયું એમાં? ઓકે, તો સૌ પ્રથમ તો ભાઈ આપણે ફરીથી હું કરું છું રિપીટ, કારણ કે આ બધી ચીજ બહુ જરૂરી છે આપણે, કારણ કે આ જે સમજી લેશું ને તો ઘણા આપણા મિસકન્સેપ્શન છે ને બધા દૂર થઈ જશે. કે ભાઈ આપણે ક્ષેત્ર તરીકે આપણું શરીર અલગ છે, ક્ષેત્રના જ્ઞાતા તરીકે એ આપણે અલગ છીએ, અને આપણા બધાના ઉપર એક સુપર જ્ઞાતા બેઠા છે એ આપણે અલગ છે. અને આ બધું જે કાર્યકરણ બધું કરીએ છીએ ભગવાન એનાથી આપણે વિરક્ત અથવા અનાસક્ત છે. ભગવાન આ બધા ભૌતિક કાર્યકરણમાં કોઈ જાતનો કોઈ ઇન્ટરેસ્ટ છે નહીં. આ 4 ચીજ બહુ મહત્વની ચીજ આપણે સમજ્યા.
આ 4 ચીજ આપણે સરસ રીતે કેળવવી જોઈએ, કારણ કે બાકી બધું જે આપણે જ્ઞાન ને બધું જે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવ્યું એ આપણને થોડું ઘણું સિમ્પલ અને સ્ટ્રેટ ફોરવર્ડ લાગે, આપણે સમજી લઈએ, પણ આ ચીજ સમજવી થોડી કોમ્પ્લિકેટેડ હતી. એટલા માટે આપણે એને ફરીથી માઇન્ડમાં આપણે રાખવાનું છે કે ભાઈ આપણે આવી રીતે ક્ષેત્ર અલગ છે, ક્ષેત્રજ્ઞ અલગ છે, બધાનો ક્ષેત્રજ્ઞ એક પરમેશ્વર તરીકે ઉપર બેઠા એ અલગ છે, અને એને આપણે જે ભૌતિક કાર્યમાં આપણે જે બધા આપણું જે શરીર અથવા જે ભગવાન શ્રી કૃષ્ણ કાર્ય ક્ષેત્ર ને બધું જે સમજાવ્યું આપણને અને પ્રવૃત્તિઓમાં આપણે ઇન્વોલ્વ થઈએ છીએ એ બધાની સાથે કાંઈ લેવા દેવા છે નહીં આપણને. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે જોઈએ 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને જે બે ચીજ બાકી રહેતી એ સમજાવશે. તો કે ભૌતિક પ્રકૃતિ અને જે જીવોનો ભોગતા એટલે કે પુરુષ, જે અર્જુને પૂછ્યું તે પ્રમાણે, એટલે કે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય જાણવા. એટલે કે સૌથી પહેલા તો ભગવાન શ્રી કૃષ્ણ સ્ટ્રેટ ફોરવર્ડ ડેફિનેશન આપી દે છે. શું? તો કે ભૌતિક પ્રકૃતિ અને જીવો એટલે કે ભૌતિક પ્રકૃતિ આજે આપણે વર્ણવી નેચર, એન્વાયરમેન્ટ જે 5 મહાતત્વની બનેલી છે એ, અને જીવો એટલે કે જેટલી બધી અલગ અલગ યોનિમાં બધી જે આત્માઓ છે જે અલગ અલગ શરીર ધારણ કરીને છે એ બેને કે છે ભગવાન શ્રી કૃષ્ણ અનાદિ સમજવા, એટલે કે અનાદિકાળથી આ બધું ચાલ્યા આવે છે. અને તેમના વિકાર એટલે કે એ પ્રમાણે જે 7 વિકારો ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવ્યા એ, તથા ગુણો અને પ્રકૃતિ જન્મ. ગુણો અને પ્રકૃતિ જન્મ એટલે કે શું? અભૌતિક પ્રકૃતિમાં જે 3 ગુણો છે એ ઓટોમેટિકલી એમાં ઇન્સ્ટોલ્ડ છે અને ઇમ્બાઇબ્ડ છે, અને એ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હવે આના સંદર્ભમાં એક આપણે થોડું ડિટેલમાં આપણે લઈ લઈએ. જેમ આપણે સાયન્સમાં એક ચાર્લ્સ ડાર્વિન થિયોરી કરીને છે, જેને આપણે ઇવોલ્યુશન થિયોરી કરીને જાણીએ છીએ. અમે લોકો ભણતા ત્યારે અમને લોકોને આવતી, કદાચ અત્યારના સિલેબસમાં હટી બી ગઈ હોય તો કહેવાય નહીં, કારણ કે એ થિયોરી ફક્ત થિયોરી તરીકે જ રહી છે, કોઈથી લો બન્યો નથી, કારણ કે એનું પ્રમાણભૂત થયું નથી. હવે ઇવોલ્યુશન થિયોરી પ્રમાણે શું કહે છે કે ભાઈ પ્રકૃતિમાં જેમ જેમ ચેન્જીસ ને બધું થયું એ પ્રમાણે શરીરે બધાને એને એડોપ્ટ કર્યું અને ચેન્જ લાવ્યા, અને એ પ્રમાણે બધું પ્રમાણે અલગ અલગ થયું. જેમ કે પેલા એ થિયોરીના પ્રમાણે કે છે કે ભાઈ મનુષ્ય પેલા વાંદરો હતો, વાંદરામાંથી આસ્તે આસ્તે આવી રીતે માણસ બન્યો. તો હવે અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણ જે કહે છે ને એ પ્રમાણે છે ને ચાર્લ્સ ડાર્વિન થિયોરી ટોટલી ડિફીટ થઈ છે, અને આજની તારીખમાં બી ડિફીટ જ થયેલી છે, એટલા જ માટે જે લો બન્યો નથી. ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? જીવોને અનાદિ સમજવા, એટલે કે આ જે બધા જે જીવો જે છે અલગ અલગ ટાઈપના 84 લાખ ટાઈપના જે યોનિઓ જે છે બધા અનાદિકાળથી ચાલ્યા આવે છે. એમાં ક્યાંય ઇવોલ્યુશન થિયોરીનો કોઈ એવો રોલ કાંઈ એમાં આવતો જ નથી. અને સાથે સાથે એ પણ જણાવે છે કે અનાદિકાળથી ચાલ્યા આવે છે, અને પ્રકૃતિ પણ જે છે એ પણ અનાદિકાળથી ચાલી આવે છે. એટલે કે ત્યારે પણ માણસો હતા અથવા હશે, અને એ પ્રમાણે અલગ અલગ યોનિ અને અલગ અલગ જીવો પણ બધા હતા, અને એ પ્રમાણે બધા ચાલ્યા આવે છે, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓલરેડી ભગવદ્ ગીતામાં સમજાવેલું છે એ પ્રમાણે. હવે પછી 21મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોનો હેતુ કહેવાય છે, અને જીવ પુરુષ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખોનો ભોગવવાનું કારણ કહેવાય છે. એટલે ત્યાં આપણને ભૌતિક પ્રકૃતિ આવી. હવે ભૌતિક પ્રકૃતિના પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા એનો ભોગતા વિશે આપણને જાણકારી આપે છે. તો એ શું કે છે ભગવાન શ્રી કૃષ્ણ કે ભૌતિક પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોનો હેતુ કહેવાય છે. એટલે કે શું છે? આપણે જે પ્રકૃતિના પ્રમાણે શું છે આપણે એના હેઠળ એનાથી જ આપણે પ્રભાવિત થઈને એના નિયંત્રણ આવી થઈને આપણે અલગ અલગ પ્રવૃત્તિમાં આપણે એંગેજ થઈએ છીએ અને અલગ અલગ કર્મ આપણે બધું કરીએ છીએ. અને પછી જે જીવ એટલે કે પુરુષ એટલે કે માની લો આપણે ક્ષેત્રજ્ઞ તરીકે આપણે માની લઈએ કે આપણું જે શરીર અથવા કર્મ ક્ષેત્ર જે છે એ પ્રમાણે આ જગતના વિવિધ સુખો તથા ભોગવવાનું કારણ બને છે. સુખો તથા દુઃખો શું કામે? તો કે જેમ આપણે જાણી ગયા, પેલા તો પ્રકૃતિના માયા હેઠળ આપણે આવ્યા. સૌ પ્રથમ તો માયા હેઠળ આવીને માની લો કોઈ ચીજ આપણને લેવાની અથવા પ્રાપ્ત કરવાની ઈચ્છા થઈ, એ પ્રાપ્ત કરવા માટે આપણે કાર્યક્ષેત્ર આપણું એટલે કે આપણું બોડીને આપણે એમાં પ્રવૃત્ત કર્યું, અને એ પ્રવૃત્ત કર્યા પછી માની લો મળી ગયું તો આપણને ટેમ્પરરી સુખ મળ્યું, અને ન મળ્યું તે પ્રમાણે દુઃખ. એટલે કે આપણે એ પ્રમાણે આપણું જે શરીર છે ને પેલા એ ભૌતિક પ્રકૃતિના પ્રભાવ હેઠળ આવીને પેલા ઈચ્છા કેળવે છે, ઈચ્છા કેળવીને એમાં લાગણી કેળવે છે, લાગણી કેળવીને પછી એમાં પ્રવૃત્ત થાય છે, અને પ્રવૃત્ત થઈને પછી પોતે સુખ અથવા દુઃખ ભોગવે છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણું જે શરીર છે ને એને ઇનડાયરેક્ટલી આપણને ભોગતા તરીકે અહીંયા કહે છે, જે પ્રમાણે આપણે પ્રકૃતિના ગુણોના હેઠળ આવીને એનાથી આપણે પ્રવૃત્ત થઈને આપણે અલગ અલગ પ્રવૃત્તિમાં આપણે પોતાની જાતને કરીએ છીએ. એ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમજાવે છે કે આપણે શરીર આપણું સુખો દુઃખોનું કારણ બને છે, એટલે કે ભોગતા તરીકે અહીંયા સમજાવે છે આપણને. હવે પછી 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ પ્રમાણે જીવ
પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. જેમ જેમ પ્રમાણે પ્રકૃતિના 3 ગુણો છે એ પ્રમાણેના પ્રભાવ હેઠળ અથવા નિયંત્રણ આવીને આપણે આપણું જીવન જીવતા રહીએ છીએ. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. જેમ જેમ આપણા ગુણો હોય એ પ્રમાણે આપણે એમાં પ્રવૃત્ત થઈએ છીએ. આ રીતે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ તથા અનિષ્ટ પ્રાપ્ત થયા કરે છે. એટલે કે પછી જેવા જેવા આપણા કર્મ કર્યા હોય એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓટોમેટિકલી જેની ઓટો જે સિસ્ટમ ચાલે છે ને એ પ્રમાણે આપણને સારું અથવા ખરાબ ફળ મળે છે, સુખ અથવા દુઃખ મળે છે, અને આપણી આગલી ગતિ બી એ પ્રમાણે જ આપણે નિશ્ચિત થાય છે કે ભાઈ કઈ યોનિમાં આપણે જન્મ લેશું. સારા કર્મની બધું કર્યા હોય તો કદાચ ફરીથી આપણને મનુષ્ય જીવન મળે અથવા તો ઉચ્ચતર લોકમાં જઈએ, અને જો એ રીતે ખરાબ કર્મમાં પ્રવૃત્ત થયા હોઈએ તો નીચલી યોનિમાં બી જઈએ. હવે તમે કહો આ જે આખી સિસ્ટમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે સમજાવી એમાં ભગવાનનો ક્યાંય રોલ આવ્યો? એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ સ્ટાર્ટિંગમાં જ એ શ્લોકમાં પોતે ડિસ્ક્લેમર ક્લેમ કરી લીધું, આ ભૌતિક દુનિયાના કાર્યકરણથી મને કાંઈ લેવા દેવા નથી. પછી આપણા મનમાં ઈચ્છા થાય ને કે તો પછી હવે અમને કોને લેવા દેવા છે અને કેવી રીતે લેવા દેવા છે? એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ હવે લાસ્ટમાં આપણને આ ભૌતિક પ્રકૃતિ અને ભોગતાની બધી આખી સિસ્ટમ આપણને સમજાવી. અને આ સિસ્ટમ સમજ્યા પછી હવે આપણને એકદમ માઇન્ડમાં ક્લિયર થઈ જાય કે ના, ભગવાનને તો આમાં કઈ રોલ જ નથી, ભગવાનને તો કઈ લેવા દેવા જ નથી. ભગવાને તો આપણને પ્રકૃતિ બનાવીને આપી દીધી, પ્રકૃતિના ગુણો આપી દીધા, આપણને આત્મા સોંપી દીધું, બધું સોંપી દીધું. આપણે જ તો આમાં આવીને બધા અલગ અલગ કાર્યના પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થઈએ છીએ અને આપણા જ કર્મોનું આપણે જ તો ભોગવીએ છીએ. આમાં ભગવાનને શું લેવા દેવા? તો શું કામે આપણે ભગવાનને દોષ આપીએ છીએ કે વાય મી, મારી હારે કેમ આમ થયું, કેમ તમે મારી હારે આમ કર્યું? એટલે કે આ રીતે આપણે સમજીએ તો આપણું સાચું જ્ઞાન આપણે કેળવવું કહેવાય. એ ચીજ બધી ભગવાન શ્રી કૃષ્ણ હજી ઓર સરસ રીતે બી ક્લિયર કરશે. છતાં આદિમાં એટલે કે આ બધું ચીજ સમજ્યા પછી જયારે ભગવાનને કાંઈ લેવા દેવા નથી એનાથી પણ કહે છે છતાં આદિમાં એક અન્ય દિવ્ય ભોગતા છે કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે અને તેમને પરમાત્મા કહેવામાં આવે છે. એટલે કે આપણા શરીરમાં આપણા શરીરના જ્ઞાતાની સાથે સાથે પરમાત્માનો પણ એ પ્રમાણે વાસ છે. અને જે આપણે કાર્યક્રમમાં બધું આપણે પ્રવૃત્ત થઈએ છીએ ભગવાન ખાલી સાક્ષી તરીકે બધું જોઈ રાખે છે. એને પોતાની એને સાથે કોઈ એને નિસ્બત નથી. જે કરવું હોય કર. અને અનુમતિ એટલે કે શું? એટલે કે માની લો પેલા તો આપણે ભગવાનને પૂછીએ જ નહીં, પરમિશન જ ન લઈએ અને આપણે એ પ્રમાણે કાર્યમાં પ્રવૃત્ત થાય તો એ પ્રમાણે સાક્ષી તરીકે બેટા તારે જે કરવું હોય કર, હું ખાલી પાછળ બેઠો બેઠો જોઉં છું. પણ જયારે આપણે થોડું ઘણું આવું આધ્યાત્મિક જ્ઞાન કેળવી લઈએ અને ભગવાનની ક્યારેક આપણે પરમિશન માંગીએ અથવા અનુમતિ માંગીએ અને ભગવાન જો આપણને પ્રમાણે ત્યારે આ પરમિશન અથવા અનુમતિ આપણને આપે તો એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અનુમતિ આપનાર તરીકે હાજર છું. અને જો આપણે એને કાંઈ પૂછવા કરવાની કઈ દરકાર ન રાખીએ તો એને કાંઈ પડી નથી, એ તો એનાથી અલિપ્ત છે આખા. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને તેમને પરમાત્મા કહેવામાં આવે છે. હવે પછી આ છ ચીજ આપણે જયારે સમજી લીધી તો એક ટેબ્યુલર ફોર્મમાં એવી જોઈ લઈએ આપણે કે પ્રકૃતિ એટલે કે ભૌતિક પ્રકૃતિ, આ નેચર એન્વાયરમેન્ટ, જે અર્જુનના 6 પ્રશ્નો હતા પેલા શ્લોકમાં. પુરુષ એટલે કે ભોગતા એટલે કે આપણે જયારે શરીર રૂપી આ પ્રકૃતિને ભોગવીએ છીએ, સુખ દુઃખ વ્યથા આ તે બધું જે ભોગવીએ છીએ એ પ્રમાણે. ક્ષેત્ર એટલે કે આપણું શરીર, ક્ષેત્રજ્ઞ એટલે કે આપણે અંદરમાં જે આત્મા રહેલો છે ક્ષેત્રજ્ઞ છે, આપણા શરીરને જાણે છે. અને જ્ઞાનમ એટલે જ્ઞાન. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞની સમજ એટલે કે બંને ડિસ્ટિંક્ટ છે, બંને અલગ છે, એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જ્ઞાન છે. અને બાકી બધી ચીજો બી વર્ણવે છે. અને જ્ઞેયમ એટલે કે જ્ઞાનનું લક્ષ્ય શું છે તો કે પરમાત્માની પ્રાપ્તિ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સમરાઈઝ કરીને આપણને કહે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ એકવાર અહીંયા પૂર્ણ વિરામ આપે છે. અને આ બધું સમજાવ્યા પછી હવે આપણને જે થોડું ઘણું એડિશનલ જ્ઞાન આપવાનું છે એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. તો 24મા શ્લોકમાં કહે છે એ મનુષ્ય પ્રકૃતિ જીવ તથા પ્રકૃતિના એ મનુષ્ય પ્રકૃતિ જીવ તથા પ્રકૃતિના ગણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે તે નિશ્ચિત મુકામ પામે છે. તેથી વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તોય અહીં પુનર્જન્મ થશે નહીં. એટલે કે માની લો આ બધી ચીજ આપણે સમજી ગયા હોઈએ ત્યારે જઈને આપણે બધું એ પ્રમાણે ભગવાનની પ્રાપ્તિ કરી શકીએ. પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખજો.
એટલે આ ભગવાન શ્રી કૃષ્ણ આપણને જયારે સમજાવી લીધી અને આ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે તત્વજ્ઞાન, એટલે કે આને બધું આપણે સ્પિરિચ્યુઅલ જ્ઞાન છે અથવા આધ્યાત્મિક જ્ઞાન છે. અને આ રીતે આપણે બધાને એકબીજાની સાથે સંકળાયેલું કેવી રીતે છે એટલા માટે કહે છે કે આંતરક્રિયા સંબંધિત. શું કામ શરીર, શું કામ એનું જ્ઞાતા, શું કામ કોણ ભોગતા, કોણ પરમ ભોગતા, કોણ પરમાત્મા, બધું આપણે બધાનું સાથેનું રિલેશન આપણે જયારે સમજી લઈએ એટલે કે આંતરક્રિયા બધી સમજી લઈએ, કોણ જવાબદાર છે કર્મ માટે, આપણે જવાબદાર છીએ કે આત્મા, એવી રીતે બધું જયારે સમજી લઈએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારો નિશ્ચિત મુકામ પામે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 25મા શ્લોકમાં કેટલાક મનુષ્ય, એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરવાની આપણે એપ્લિકેશન પાર્ટમાં જવાનું છે. જયારે આ બધું જ્ઞાન મેળવી લીધું, હવે જ્ઞાન મેળવીને કરવાનું શું, એપ્લાય કરવાનું છે ને. તો હવે એપ્લિકેશન પાર્ટ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા ફરીથી સંક્ષિપ્તમાં સમજાવે છે, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા અધ્યાયમાં પહેલાથી 6 અધ્યાયમાં જે ક્લિયર કરી દીધું હતું એ. કેટલાક મનુષ્ય પરમાત્માને ધ્યાન દ્વારા એટલે કે ચિંતન દ્વારા પરમાત્મા પોતાની અંદર જુએ છે, એટલે કે નિરાકાર અથવા નિર્ગુણ રૂપ આપણે કહી શકીએ. અન્ય કેટલાક લોકો જ્ઞાનોજમ દ્વારા, એટલે કે જેમ કે માની લો બધા વેદોનું જ્ઞાન બાન બધું મેળવે, પેલું સ્ટેજ આ છે, બીજું આ કીધું, અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે, એટલે કે ભાઈ નિષ્કામ કર્મ પોતાનું કરે છે અને આ રીતે ભગવાનની ભક્તિમાં પરોવાયેલા રહે છે અને એ રીતે પરમાત્માની પ્રાપ્તિ કરવાની કોશિશ કરે છે. એટલે કે 3 ઉપાય બતાવ્યા, એટલે કે શોર્ટમાં આપણે જાણી લઈએ. ધ્યાન યોગ અહીંયા આવી ગયું, જ્ઞાન યોગ આવી ગયું અને કર્મયોગ બી આવી ગયું. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 26મા શ્લોકમાં વળી એવા કેટલાક લોકો એ છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી, એટલે કે ઘણા ખરા એવા હોય કે જેને આધ્યાત્મિક જ્ઞાન મેળવી ન શકતા હોય. એમાં આપણે બધા બી એમાં આવી ગયા, કારણ કે આધ્યાત્મિક જ્ઞાન મેળવવું, વેદો શાસ્ત્રો ને બધું વાંચવું બહુ કઠિન છે અને પછી એને સમજવું બી બહુ ઓર કઠિન છે. આપણે જાણકાર હોતા નથી, પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. એટલે કે આવી રીતે કંઈક ને કંઈક આપણે સરસ મજાના આવા જો ક્લાસ અટેન્ડ કરી લઈએ અને એમાંથી આપણે સાંભળીને શ્રવણ કરીને, એટલે કે સાંભળીને આપણે પરમ પુરુષ એટલે કે પરમાત્મા વિશેનું જ્ઞાન જો આપણને સાંભળીએ તે પ્રમાણે આપણે ભગવાનની ભક્તિમાં પરોવાઈ જઈએ. આ લોકો અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. એટલે કે ખાલી શ્રવણ કરવાથી પણ, કારણ કે કલયુગનો પણ એ પણ બહુ મોટામાં મોટો ગુણ છે. આપણે આ રીતે જો આપણે કથા ને બધું સાંભળી અને જ્ઞાન મેળવવાની આપણે સાંભળીને પણ મેળવવાની કોશિશ કરીએ ને તો પણ આપણને જ્ઞાન મળી શકે છે અને એ જ્ઞાન મળીને પછી આપણે જન્મ મૃત્યુના આપણે માર્ગને બી આપણે ઓળંગી શકીએ છીએ. અહીંયા આપણે ફોટામાં દેવહૂતિ માતા છે, જે કપિલ મુનિના માતા હતા અને કપિલ મુનિ એમના પુત્ર હતા, પણ એ સરસ મજાનું જ્ઞાન નહીં ધરાવતા હતા. એટલે કપિલ અને માતા તરીકે થોડુંક અલ્પ બુદ્ધિ અને અલ્પ જ્ઞાન ધરાવતા હતા, પણ જયારે એમના પુત્ર આવી રીતે સિદ્ધિ પ્રાપ્ત કરે છે ત્યારે એને ગુરુપદે સ્થાપે છે અને એની પાસેથી પોતે જ્ઞાન મેળવી અને આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણે મુક્તિ મેળવીએ છીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 27મા શ્લોકમાં કહે છે કે હે ભરત વંશીઓમાં શ્રેષ્ઠ એમ જાણી લે કે ચલ તથા અચલ જે કંઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે તે બધું કાર્ય ક્ષેત્ર તથા તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. કાર્ય ક્ષેત્ર એટલે આપણે જાણી ગયા આપણું શરીર, અને ક્ષેત્રજ્ઞ એટલે કે આપણી અંદર જે આત્માનો વાસ છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, આ બેના સંયોગ માત્ર છે. એટલે કે જ્યાં સુધી ભગવાનની આપણે અનુમતિ અને બધું આપણને ન મળે અથવા તો એને આપણને પરવાનગી ન મળે, એની પરમિશન ન મળે, આપણે ગમે તેટલી ઘણીવાર મહેનત કરી લઈએ ને તો પણ આપણને ફળ એ પ્રમાણે મળતું નથી. પણ શું છે કે આપણે છે એને દોષિત ન માની લેવો જોઈએ, આપણે એને જવાબદાર ન માની લેવો જોઈએ. કારણ કે સૌ પ્રથમ તો આપણે આપણી ઈચ્છા કેળવીને કાર્યમાં પ્રવૃત્ત થયા ને આપણે, તો પેલા રિસ્પોન્સિબિલિટી તો આપણે લેવાની છે ને. પણ આપણે શું કરીએ છીએ, ફળ મળે છે તો આપણે ભોગવી લઈએ છીએ તરત, અને નથી મળતું તો તરત દોષ એને આપી દઈએ છીએ આપણે. એટલે કે જે કાંઈ પણ આ દુનિયામાં ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે ચલ તથા ચલ એટલે કે મૂવિંગ નોન મૂવિંગ, લિવિંગ નોન લિવિંગ, જે કાંઈ પણ ચીજ થાય છે, જે કાંઈ પણ આવિષ્કાર થાય છે, શોધ થાય છે, જે કાંઈ પણ આપણને મેળવીએ છીએ, એ બધું છે ને આ બેના સંયોગ દ્વારા થાય છે આપણે. અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 28મા શ્લોકમાં કહે છે જે મનુષ્ય પરમાત્માને શરીર, એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન યોગ તરફ ફરીથી પાછા આવે છે. એટલે કે એક જાતનું આપણને કર્મયોગ બી આપણે કમ્પ્લીટ કર્યું ભગવાન શ્રી કૃષ્ણ. હવે આપણે જ્ઞાન યોગ તરફ પાછા ભગવાન શ્રી કૃષ્ણ આવે છે કે જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે અને જે એમ જાણે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ના તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારે નષ્ટ થાય છે, તે જ વાસ્તવમાં સત્યને જુએ છે.
ભગવાન શ્રી કૃષ્ણે ઓલરેડી પહેલા કીધું કે આ બધાના ઉપરાંત કરતા એક પરમ ભોગતા બી હું રહું છું સાથે, એટલે કે પરમાત્માનો વાસ બી આપણી સાથે સાથે રહેલો છે, એટલે કે આપણા હૃદયમાં આત્માની સાથે પરમાત્માનો પણ વાસ છે. આપણે આ રીતે આપણે જો સમજી લઈએ, આ તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તો જે વાસ્તવમાં સત્યને જુએ છે, નહીં તો પછી આપણે અધૂરું સમજાય છે, આપણું હજી જ્ઞાન આપણું અધૂરું છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા વર્ણવે છે. પછી હવે 29મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જુએ છે, તે પોતાના મનથી પોતાને અધપતિત કરતો નથી. એ રીતે તે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. હવે ડેફિનેટલી જયારે આપણને આત્મજ્ઞાન મળી ગયું ત્યારે આપણે શું છે, સમત્વ ભાવ કેળવવાનો છે, એટલે કે બધામાં આપણે એક જ આત્માના દર્શન કરવાના છે. એટલે કે નોટ ઓનલી મનુષ્ય, ગાડી, ગાય, ગધેડો, કૂતરો, જે કાંઈ પણ હોય, જે કાંઈ પણ જેટલા જીવો છે, બધામાં આપણે આત્મા રહેલી છે. અને એ જ આત્માનો ભાવ કેળવી સમત્વ ભાવથી આપણે જોવાનો છે. અને જ્યારે એવો સમત્વ ભાવ આપણે કેળવી લઈએ, એવા ભાવથી જોઈએ આપણે, તો આપણે કોઈને અધપતિત કરીએ નહીં. એટલે કે માની લો એક દ્રષ્ટાંત લઈએ કે ભાઈ માની લો કોઈ કૂતરો છે. હવે એ કૂતરાને આપણે શું હઠ ને એવું બધું કરીએ, તો આપણે એની અંદરમાં જો આપણે જ્ઞાન મેળવેલું હોય તો આપણે શું જોવાનું છે, આત્મા છે. એટલે આપણે કૂતરાને હળદૂત નથી કરતા, આપણે શું છે, એની અંદરમાં રહેલી આત્માને હળદૂત કરેલી છે. અને એ આત્મા અને આપણી અંદરની આત્મા, બેમાં તો કોઈ ફરક છે જ નહીં ને. તો જો આપણે એ આત્માને હળદૂત કરી, તો ઇનડાયરેક્ટલી આપણે પોતાની આત્માને જ હળદૂત કરી ને, તો આપણે પોતાને જ અધપતિત કર્યો ને આપણે. હવે જ્યારે આ જ્ઞાન આપણે કેળવી લઈએ છીએ ને, ત્યારે આપણે તરત રીતે સમજી જઈએ છીએ કે ના ભાઈ, મારે આવી રીતે વ્યવહાર ન કરવો જોઈએ કોઈની સાથે. કારણ કે અલ્ટિમેટલી જો કોઈને હાનિ પહોંચાડું છું, કોઈના માટે ખોટું વિચારું છું, તો એ મને પોતાને જ લાગે છે. આપણે એટલા માટે જ આપણે શું ઘણી વાર એમ હોઈએ છે ને કે ભાઈ કર્યું એવું ભોગવશે આપણે, એટલે અથવા તો ઘણું વાર વિચારીએ ને તો પણ પહેલા આપણે ભોગવવું પડે છે. એ માણસને આપણા વિચાર શક્તિથી તો જયારે હાનિ પહોંચવી હશે ત્યારે પહોંચશે. પહેલા આપણે આપણી આત્માને આપણે હાનિ પહોંચાડી દીધી વિચારીને, ખોટું વિચારીને, અથવા તો એવું કંઈ ખોટું કરીને. અને એ રીતે આપણે પોતાની જાતને અધપતિત કરીએ છીએ. પણ જો આ જ્ઞાન આપણે મેળવી લઈએ તો આપણે શું આવી રીતે કોઈની સાથે કોઈ વર્તન બી ન કરીએ, કોઈના બારામાં કોઈ વિચારીએ બી નહીં આપણે. એટલે કે આપણે કોઈને આપણે અધપતિત કરીએ નહીં અને પોતાને પણ આપણે અધપતિત થવા દઈએ નહીં. અને આપણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ રીતે તે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 30મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ, એટલે કે આ શ્લોકમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ડિસ્ટિંક્ટલી બધું એકદમ સમરાઇઝ કરીને કહે છે. જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે, બરાબર છે, એટલે કે આપણા કાર્યક્ષેત્ર દ્વારા કરવામાં આવે છે. અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયેલું છે. એટલે કે એ કાર્યની પાછળનો કેવી રીતે, તો કે ભૌતિક પ્રકૃતિના અંદર જે ત્રિગુણી માયા છે, એનાથી પ્રવૃત્ત થઈને એ કાર્યક્ષેત્ર દ્વારા પોતાના શરીર દ્વારા પ્રવૃત્તિઓ. એકદમ ક્લિયર થઈ ગયું અહીંયા. પછી તેમજ એમ પણ જુએ છે કે આત્મા કશું કરતો નથી, તે જ ખરેખર સત્ય જુએ છે. એટલે કે હવે જો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ક્લિયરલી ત્રણ ચીજને છે ને ડિસ્ટિંક્ટ રૂપે આપણી સામે મૂકી દીધી કે જો આવી રીતે જો તું જોતો હોઈશ તો જ તું સાચું જોવે છે, નહીં તો પછી તું હજી ભ્રમમાં છો, હજી તારું જ્ઞાન અપૂર્ણ છે. આપણે કે ભાઈ શરીર અલગ છે, શરીર ભૌતિક પ્રકૃતિના માયાની હેઠળ આવીને એનાથી પ્રેરિત થઈને કોઈક ને કોઈ કર્મમાં પ્રવૃત્ત થાય છે. અને એ પ્રવૃત્ત થઈને પોતે એનું સુખ દુઃખ ને બધું ભોગવે છે ભોગતા તરીકે. પણ એની અંદર જે આત્મા રહેલો છે એ ક્યારેય એમાં પ્રવૃત્ત થતો નથી આપણે. એટલે આ રીતે આપણે સમજવાનું છે. એટલે કે હવે આપણે ક્યારે ભગવાનને દોષ આપવાનો નથી આપણે. પછી 33મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આકાશ જો કે સર્વવ્યાપી છે, છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. એટલે આપણે ગમે તે કાર્યમાં લિપ્ત થઈએ, આપણે આત્મા ક્યારેય લિપ્ત થતી નથી. ગમે તે કામ કર્યા હોય, કે માની લો કોઈ એવો ટેરોરિસ્ટ બી હોય, કેટલા ખરાબ કામ કર્યા હશે, કેટલા દુર્ગુણ કર્યા હશે એને બધા, પણ એની આત્મા જે છે ને એ ક્યારે આપણે એ પ્રમાણે લિપ્ત થતી નથી, અથવા તો એ આપણે મલિન થતી નથી આપણે આત્મા. એવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. એટલે કે કોઈ પણ કર્મ એ આપણે આત્માને બાંધી શકતા નથી, અથવા તો આત્માને પોલ્યુટેડ કરી શકતા નથી, આત્માને બગાડી શકતા નથી, અને આત્માને આપણે એ રીતે ખરાબી કરી શકતા નથી. ગમે તેવા એના કર્મ હોય એ એના પ્રમાણે ભોગવે છે, આત્માને કઈ થતું નથી. પછી હવે આપણે ભગવાન શ્રી કૃષ્ણ 34મા શ્લોકમાં કહે છે આપણે, એ ભારત જેવી રીતે એકલો સૂર્ય બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, એવી રીતે આ શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. એ વાત તો બરાબર છે આપણે કે ભાઈ આપણી અંદરમાં જ્યાં સુધી
આત્મા છે, ચેતના છે, કોન્શિયસનેસ છે, ત્યાં સુધી જ આપણે જીવતા છીએ. અને એ જ આપણા આખા શરીરને પોષણ આપે છે, એનર્જી આપે છે, અને બધું આપે છે. એના થકી જ આપણે જીવતા છીએ. જેવો આત્મા એમાંથી નીકળો, શરીર તો આખો ઢગલો થઈને નીચે જ પડવાનો છે આપણે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને લાસ્ટ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 35મા શ્લોકમાં, જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતા વચ્ચેનો ભેદને જુએ છે, એટલે કે રિપીટ કરીને ભગવાન શ્રી કૃષ્ણ આપણને કીધેલું છે કે આ ચીજ સમજવી બહુ જ જરૂરી છે આપણે, કે ભાઈ શરીર અલગ છે, શરીરનો જ્ઞાતા અલગ છે, અને બે વચ્ચેનો ભેદ જુએ છે, અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે. તે પરમ ધ્યેયને પામે છે. હવે આ જે ચીજ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે ને, એ એડિશનલ ચીજ કહે છે. ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને જાણે છે. હવે આના ઉપરથી 14મો અધ્યાય આપણો શરૂ થશે કે કેવી રીતે આપણે ભૌતિક પ્રકૃતિના જે ત્રિગુણી માયા જે છે, સતોગુણ, રજોગુણ, તમોગુણ, એમાંથી કેવી રીતે બહાર નીકળવું, કેવી રીતે આપણે એને ઓળંગવી, કેવી રીતે એને આપણે સરપાસ કરવી, કેવી રીતે આપણે એને ઓવરટેક કરવી, અને એનાથી બહાર નીકળીને આપણે આપણું સત્ય સરસ મજાનું જીવન જીવવું. એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા અધ્યાયમાં 14મા અધ્યાયમાં સમજાવશે. ત્રિગુણી પ્રકૃતિના ત્રિગુણી જે યોગ છે એ પ્રમાણેમાં. તો અહીં આપણે આપણો 13મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનાય વૈષ્ણવાય નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો હવે જો આના સંદર્ભમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ, નહીં તો પછી મારે ટાઈમ થઈ ગયો છે. નેક્સ્ટ ક્લાસ બી આપણે છે, તો એમાં જોડાયેલા કોઈને રહેવું હોય તો રહી બી શકો છો. મહેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછવું હોય તો પૂછી. નાનો પ્રશ્ન છે પ્રભુજી, બહુ લાંબો સમય નહીં લઉં. ઓકે, ચાલો આપણે લઈ કહ્યું લઈએ. કે આત્મા મલિન થતો નથી. કોઈ પણ કાર્ય આપણે કરીએ શારીરિક રીતે તો આત્મા મલિન થતો નથી, બરોબર? બરોબર. વિચલિત થતો નથી. તો આત્મા આપણે જ્યારે મન કે બુદ્ધિથી જે કર્મ કરીએ છીએ ત્યારે આત્મા ખુશ થાય કે દુઃખી થાય એમ આપણે કહીએ છીએ કે આપણો અંદરનો આત્મા દુઃખી થતો હશે એટલે ખુશ થતો હશે, એમ કેમ કહીએ છીએ? શું જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે આપણને શું કીધું? ચેતના અથવા તો સંવેદના. એ પ્રમાણે આપણને જયારે 31 તત્વો સમજાવે છે એમાં આપણને સમજાવે છે. તો એ જે કાંઈ પણ આપણા જે ભાવો અથવા જે રિએક્શન્સ હોય છે એ પ્રમાણે ચેતના આપણે આપણા આત્મા પ્રગટ કરે છે અથવા તો એને રિએક્ટ કરે છે આપણે, પણ પોતે એનાથી લિપ્ત રહીએ છીએ, પોતે એનાથી મલિન નથી થતો. એમ નથી કે પોતે એની જે ખુશી હોય તો ચાલો એ પણ એની કેરી ફોરવર્ડ કરે, દુઃખી હોય તો એ પણ એ પ્રમાણે કરે, એટલે એનાથી લિપ્ત નથી થતો, પણ કોઈ રિએક્ટ તો કરે. આજે માની લો કોઈ આપણે કોઈ કોમેડી શોમાં કે એમાં કોઈ ગયા છે, કોઈ કે આપણને જોક્સ કીધો, તો આપણે એકવાર એને રિએક્ટ તો કરીએ, આપણે તાળી તો વગાડીએ, આપણે હસીએ તો સહી, પણ એનો મતલબ એમ થોડી ના થઈ ગયો કે ભાઈ માની લો હું કોઈક એવી અવસ્થામાં મારી અંદરની અવસ્થા હોય મારી પાછી ચેન્જ થઈ ગઈ, એમ તો નથી હોતું. પણ તો પછી પ્રભુ આત્મા જ્યારે બીજું શરીર પ્રાપ્ત કરવા માટે પ્રવેશ કરે છે ત્યારે આપણે કરેલી પ્રવૃત્તિ, પ્રકૃતિ અથવા તો આપણે કરેલા કર્મો એની અસર એને થતી હોય તો જ એ શરીર પસંદ કરીને આત્મા પ્રવેશ કરે ને શરીરમાં. ના, એ નથી, એવું નથી. એ આપણા કર્મની ગતિ પ્રમાણે આપણે જે ભગવાન શ્રી કૃષ્ણની જે સિસ્ટમ છે આખી, ઓટોમેટિકલી આપણે નીચલી યોનિમાં કે ઉચ્ચલી યોનિમાં આપણને એ પ્રમાણે શરીર મળે છે. અને આત્માનું તો કામ ત્યારે ચેતના આપવાનું છે, એટલે એ પ્રમાણે આપણી આત્મા એની અંદરમાં વાસ કરે છે, ત્યારે પણ એનાથી અલિપ્ત જ હોય છે. અચ્છા, એટલે આત્મા જયારે શરીર પસંદ કરે ને બીજા શરીરમાં પ્રવેશ કરે તેને આપણે કરેલા કર્મો સાથે કોઈ નિસ્બત નથી, એમ છે? હા, આપણે શું છે કે એ પ્રમાણે આપણને શરીર ને બધું મળે છે, પણ આત્મા તો શું છે, એનો કોઈ શેપ નથી કે એની સાથે કોઈ પ્રમાણે કઈ છે નહીં, એ અલગથી જ છે. આપણે કે ભાઈ ચાલો કે માની લો એક દુઃખી આત્મા હતી ત્યારે, હવે એ આગલા શરીરમાં જયારે એનો જન્મ થયો તો એ પ્રમાણે શું છે કે ભાઈ ત્યારે પણ એ દુઃખી જ રહેવાની છે એવું તો નથી. એનું કામ હતું કે ભાઈ પોતે એ શરીરમાંથી દેહ ત્યાગ કર્યો અને જે એના કર્મો પ્રમાણે જે નવું શરીર મળવાનું હતું એમાં જઈને પાછી એને ચેતના આપી દીધી. હવે પાછું એ નવું શરીર શું છે, સ્ટાર્ટિંગ ફ્રોમ બેક ટુ ઝીરો, એ પ્રમાણે અલગ અલગ કાર્યમાં એમાં પ્રવૃત્ત થશે. એટલે શરીરની પસંદગી આત્મા કરતો નથી. શરીરની પસંદગી આત્મા થોડી ને કરે છે, એ તો એના કર્મની ગતિ કરે છે. એ જ તો ભગવાન શ્રી કૃષ્ણ એ સમજાવે છે કે ઉચ્ચલી યોનિ અથવા નીચલી યોનિમાં પ્રાપ્ત કરે છે. અને એ ઓર સરસ ભગવાન શ્રી કૃષ્ણ 14મા અધ્યાયમાં બી ક્લિયર કરે છે આપણને. એટલે ચેતન તત્વ ખાલી પ્રસ્થાપિત કરે.
હા, પ્રસ્થાપિત કરે છે. બરોબર, એકદમ. બરોબર હરે છે. કૃષ્ણ પ્રભુજી. ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, આપણે ઓલો બીજો ક્લાસ જોઈન કરશું આપણે, કે પછી પ્રશ્ન જે લેવાશે આપણે? નહીં, હતો પ્રશ્ન આપણે કાલે કરીશું. નો પ્રોબ્લેમ. અચ્છા, ધન્યવાદ પ્રભુજી. જોડાવા માટે આ શૈલેષ લિંક છે. પ્રભુજી. મહેશ હા, પ્રભુજી, શૈલેષ પ્રભુજી. નંબર આપજો તમારો. આજે નંબર આપું, ચેટ બોક્સમાં આપું. હા, ચેટ બોક્સ હા. અથવા મેં લખ્યો છે, તમે મને હાય કરજો. હા, તો બી વાંધો નહીં, કરી દઉં. ઓકે, મહેશ, એકવાર હા હા.